नाथ श्री कृष्ण चैतन्य प्रभु दया करो हो रे, दया करो श्री आचार्य प्रभु श्रीनिवास रामचंद्र संग माधे नरोत्तम दास श्री कृष्ण चैतन्य प्रभु दया करो मोरे, तुम बिना के दयालु जगत संसारे श्री कृष्ण चैतन्य प्रभु दया करो मोरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे कृष्ण प्रभुजी हरे कृष्ण। ખૂબ ખૂબ ધન્યવાદ માનસી માતાજી અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. હરે કૃષ્ણ. વેલકમ ભાનુ માતાજી, માનસી માતાજી, હંસા માતાજી, હિરલ પાઠક માતાજી, વિશાલ પ્રભુ વેલકમ, જયંત પટેલ પ્રભુ, નંદીશ પ્રભુ, મહેશ કાપડિયા પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, પારસ માતાજી, મયુર રાઠોડ પ્રભુ હરે કૃષ્ણ, કિરણ માતાજી, અલ્પા માતાજી, तेजल माताजी, कृष्ण कृपालय प्रभु हरे कृष्ण, धनुष प्रणाम, शरद व्यास प्रभु, उर्मिला माताजी, धार्मी माताजी અને બધા જ વહાલા વૈષ્ણવ, પરબત પ્રભુ હરે કૃષ્ણ વેલકમ. અને જેનો વિડીયો ઓફ છે એવા બધા જ વહાલા વૈષ્ણવનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. વેલકમ. શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણ સાથે આજના સેશન તરફ આપણે આગળ વધીએ. श्री श्री राधा गोविंद भगवान की जय, श्रील प्रभुपाद की जय. ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितंश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णा पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नीति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. વિક્રમી કૃષ્ણ પ્રભુ, અર્ચના કૃષ્ણ માતાજી, પ્રભુજી, રતિલાલ દંડવત પ્રભુ, પ્રણામ. હરે કીર્તિ કૃષ્ણ પ્રભુજી, માતાજી, દંડવત પ્રણામ. પરેશ શાહ પ્રભુજી, બીના માતાજી, સુરક્ષા માતાજી, લતા હરે માતાજી, કૃષ્ણ પ્રભુજી, મીનાક્ષી દંડવત માતાજી, પ્રણામ. મોહનસિંહ વાલસી વારિયા પ્રભુ, વેલકમ. કોઈનું નામ રહી ગયું હોય તો ક્ષમા કરજો, પણ બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. શ્રીમદ ભગવદ ગીતા લેવલ 1 અને અધ્યાય નંબર 4, દિવ્ય જ્ઞાન. ચાલો, પેલા અધ્યાયમાં શું આવે? ચાલો ચાલો, કમોન, હેન્ડ રેસ્ટ. પેલો અધ્યાય બોલો બોલો બોલો. પેલો અધ્યાય. પહેલા અધ્યાયમાં પ્રભુજી સૈન્યનું નિરીક્ષણ, દુર્યોધન, બરાબર. અર્જુન અને ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ બરાબર. અને કૃષ્ણ અર્જુનના યુદ્ધ ના કરવાના કારણો. ઓકે, શંખનાદ એડ કરી દો. યુદ્ધ શંખનાદ. જીતવાના 9 કારણો એડ કરી દો. અધ્યાય પેલો પૂરો. ચાલો બીજો અધ્યાય, કમોન ફાસ્ટ. બીજો અધ્યાય બીજા ઓપન ફોર ઓલ. અધ્યાય એક બોલશે નહીં, રિપીટ નહીં હરે બોલે. કૃષ્ણ પ્રભુજી. હા યસ, નીલપા માતાજી, બીજો અધ્યાય, કમોન ચાલો. શરીરનો ગીતાનો સાર, કર્મયોગ, સકામ નિષ્કામ કર્મયોગ, ભગવાનની મુખ્ય બે શક્તિઓ, યોગમાયા, મહામાયા, કૃષ્ણ માટે બલિદાન આપ્યું એના ઉદાહરણ પ્રહલાદ મહારાજ, હરિયાશ્વ, બહુલાશ્વ, ચતુષ્કુમાર, વિભીષણ, બલિ મહારાજ, યાજ્ઞિક બ્રાહ્મણની પત્નીઓ, લક્ષ્મણજી, ભરતજી, સીતા માતા, શ્રીલ પ્રભુપાદ ફાર્માનિષ્ઠ હતા. અને અર્જુને જયારે યુદ્ધ કર્યું, અર્જુન અનિર્ણિત શરીર આત્માનું વિશ્લેષણ, નિયત ફરજો, નિષ્કામ કર્યો, મુક્ત આત્માની ફરજો અને મૂળ ભગવાન ગીતાનો સાર એટલે કે ભગવાનની શરણાગતિ અને ભગવાનને જાણવાના 3 તબક્કા, બ્રહ્મ, પરમાત્મા, ભગવાન શ્યામ સુંદર સ્વરૂપ અને ભગવાનને અનુભવવાના 3 તબક્કા, સૂર્યપ્રકાશ, સૂર્યગ્રહ, સૂર્યદેવ અને ભગવાન 6 ઈશ્વરથી પરિપૂર્ણ, સમૃદ્ધિ, ત્યાગ, સુંદરતા, જ્ઞાન, ખ્યાતિ, શક્તિ. અને ભગવાને કીધું છે અર્જુનને કે જો મરીશ તો સ્વર્ગ મળશે અને જીતીશ તો પૃથ્વીનો ચક્રવર્તી સમ્રાટ. ઓવરઓલ રિવ્યુ. હજી બીજો અધ્યાય, ફરીથી બીજો અધ્યાય પાસ. ચાલો બીજો અધ્યાય. મારે તો સિમ્પલ એક વાક્યમાં જેનો સાર જોઈએ છે. નીલપા માતાજી જે બોલ્યા છે આગળ તમે જોયા વગર બોલો એવી હું અપેક્ષા રાખું છું ફ્યુચરમાં. કંઠસ્થ શરણાગતિ પ્રભુજી. હરે કૃષ્ણ ભગવત પ્રભુજી. શરણાગતિ. હજી મારે આન્સર જોઈએ છે. બીજો અધ્યાય, હું આખો શરીર બીજો નથી, અધ્યાય. આત્મા છું. આપણે શરીર નથી પણ હું આત્મા શરીર છે. નથી પણ આત્મા છું. બરાબર છે, એ પણ સાચું છે. યુદ્ધ ના હજી કરવાના 5 કારણોનો જવાબ એટલે બીજો. હરી બોલ. પરફેક્ટ હરે કૃષ્ણ પરફેક્ટ પ્રભુજી. પરફેક્ટ. પેલો અધ્યાય અને બીજો અધ્યાય મળીને અર્જુનને યુદ્ધ નથી કરવું, 5 દલીલો અર્જુને રજૂ કરી દીધી. કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણિતતા. આ 5 પ્રશ્નના જવાબ એટલે બીજો અધ્યાય પૂરું. ચાલો ત્રીજો અધ્યાય, કમોન. ત્રીજો અધ્યાય શું કહે છે ભગવાન ત્રીજા અધ્યાયમાં? ઓપન ફોર ઓલ. એક બોલશે એટલે બીજા બધા બંધ થશે. નંદીશ પ્રભુ માઇક ચાલુ કર્યું, બોલો. કર્મયોગની વ્યાખ્યા, એમાં સકામ કર્મયોગ, નિષ્કામ ઓકે કર્મયોગ, ઓકે એનો તફાવત શું છે? ઓકે, આગળ બોલો. કર્મયોગ, હજી હજી એનો સાર, કર્મયોગ ત્રીજા અધ્યાયનો સાર, સેન્ટર શ્લોક. એક્ઝેક્ટ શું કરવાનું? હા, યજ્ઞ અર્થાત કર્મનો અન્યત્ર, સેન્ટરમાં કૃષ્ણ. કર્મયોગ વચ્ચેનો તફાવત. કર્મ તો કરવું જ પડશે, કર્મ છોડવાનું નથી. આ સેન્ટર સાર અધ્યાય ત્રીજો. હજી ત્રીજા અધ્યાયમાં આગળ થોડુંક એક બાકી રહે છે. અર્જુન દ્વારા એક પ્રશ્ન પૂછાયો હતો. બોલો બોલો, કમોન ફાસ્ટ. ચાલો ચાલો ચાલો, ત્રીજો અધ્યાયનો છેલ્લો હજી પાર્ટ બાકી છે. ચાલો, આપણી પાસે 2 મિનિટ છે. ત્યાગ કરવું કે કર્મ કરવું? નહીં બરાબર છે. હજી થોડુંક એડ કરો. જૈન પ્રભુ બોલો, એડ કરો. ભગવાનને ભોગ લગાવવો અને ભગવાનને સેન્ટરમાં રાખી બધા કાર્ય એમને અર્પણ કરવા અને બરાબર, જપ હજી કરવો. ઘટે છે થોડુંક. હરે ગઈકાલે કૃષ્ણ અર્જુનના પ્રભુજી. મનમાં એક ડાઉટ થયો હતો. ડાઉટ હરે શું હતો? કૃષ્ણ પ્રભુજી. હા બોલો. કર્મના પ્રકાર. અર્જુન કહે છે કે ઈચ્છા વગર માણસ પાપ કર્મ સાથે કેમ જોડાય છે? હા, ઈચ્છા નહીં, કોઈ બળજબરીથી કેવી રીતના પાપ કર્મમાં પ્રેરે છે? કોણ છે સૌથી મોટો હરે દુશ્મન? કૃષ્ણ. અમરીશનાથ કૃષ્ણ કૃષ્ણ પ્રભુ પ્રભુજી. બોલો બોલો. અમરીશનાથ પ્રભુ. મહામાયા. પ્રભુજી મૂંઝવણ હતી કે ત્યાગ કે કર્મ કરવું. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે, એ તો શરૂઆત થઈ ગઈ. સરસ. ચાલો, હજી કોઈને એડ કરવું છે? ત્રીજો અધ્યાય. કામના ઉદ્ભવસ્થાન, અર્જુનની કામના મૂંઝવણ, ઉદ્ભવસ્થાન મન, ત્યાગ બુદ્ધિ, કે કર્મ. અહંકાર. રિપોલ. ચાલો, રિવિઝન થઈ ગયા 3 અધ્યાય. હવે ચોથા અધ્યાયમાં આપણે આગળ વધીએ. આમ આવડવું જોઈએ. ફટફટ ફટફટ. તમને કોઈ પૂછશે ને અહીંથી શીખીને જશો તો બાર શું શીખ્યા ભાઈ ભગવદ ગીતામાં? બોલો, શું કહેવા માંગે છે ભગવદ ગીતા? એક વખત ભગવદ ગીતા શીખીને બહાર નીકળશો, કોઈને ખ્યાલ આવશે, તમને ભગવદ ગીતાનો થોડો ઘણો ખ્યાલ છે, તમને પ્રશ્ન પૂછશે જ. જે દિવસે તમે તિલક કરવા માંડશો 1000 પ્રશ્ન પૂછશે તમને. શું કામ તિલક કરવાનું?
બરાબર, શું છે પરંપરા એટલે શું, ક્યાં લખ્યું છે, કૃષ્ણ શું કહે છે, અર્જુન શું કહે છે, બધા પરફેક્ટ આન્સર આવડતા હશે તો અને માત્ર તો જ આપણે લાંબુ આમાં ટકી શકીશું. બરાબર, નહીતર આજુબાજુમાં લોકો બેઠા જ છે આપને પાડવા માટે. તમે જયારે તિલક કરીને બહાર નીકળશો તો બીજું કોઈ નહીં પૂછે, આપણા જ પૂછશે હિન્દુ સનાતન, આટલું મોટું તિલક કરવાની શું જરૂર છે, તિલક ના કરીએ તો ના ચાલે, તિલક કર્યા વગર ભક્તિ ના થાય, 1000 પ્રશ્ન તમને પૂછશે. બરાબર, આ બધા પ્રશ્નના જવાબ આપણને આવડવા જોઈએ. અત્યારે ભગવદ્ ગીતામાં આગળ વધ્યા, આગળ સદાચારના ક્લાસ લેવલ 2 માં સદાચાર એટેન્ડ કરશો, આ બધા પ્રશ્નના જવાબ ત્યાં મળશે. ખૂબ સરસ. ચાલો, તો હવે આજે આપણે આગળ વધી રહ્યા છે. ભગવાને 3જો અધ્યાય કર્મયોગ આપ્યો અને 4થા અધ્યાયમાં ભગવાન અર્જુનને દિવ્ય જ્ઞાન આપી રહ્યા છે. અર્જુનનો કોઈ પ્રશ્ન નથી. અર્જુનના પ્રશ્ન વગર ભગવાન આ અધ્યાયની શરૂઆત કરે છે. અધ્યાયના ટોટલ 42 શ્લોક અને અધ્યાયની શરૂઆત ભગવદ્ ગીતાના ઇતિહાસથી થાય છે. ભગવદ્ ગીતાનો ઇતિહાસ. તો હું તમને પાછો એક પ્રશ્ન પૂછું, ઓપન ફોર ઓલ. ભગવદ્ ગીતાને કેટલા વર્ષ થયા છે? ભગવદ્ ગીતા આ પૃથ્વી ઉપર ક્યારથી છે? જે લોકો નથી બોલતા એ ચેટ બોક્સમાં ટાઈપ કરો. બોલી શકો 20 એ 20 લાખ 20 લાખ વર્ષ થયા પ્રભુજી. 20 લાખ વર્ષ. 20 લાખ વર્ષ. ઓકે, બીજું કોઈ છે ભાઈ? બોલો બોલો બોલો, કમોન. ભગવદ્ ગીતા કેટલા વર્ષથી છે? આમાં 20 લાખ વર્ષ વાળા કે છે અમુક. લલિત કુમાર વેદ પ્રભુ શું કહો છો? આમ તો 21,60,000 વર્ષ. 21,60,000. અંદાજે 20 લાખ. હા, અંદાજે 20 લાખ. ઓકે. અર્જુન ને 5,000 વર્ષ પહેલા. જયંત પ્રભુ, ભગવદ્ ગીતા ક્યારથી? જયંત પ્રભુ બોલો, ભગવદ્ ગીતા ક્યારથી તમને ખ્યાલ છે? ભગવદ્ ગીતાનું જ્ઞાન ક્યારથી ભગવાને આપ્યું છે? લતા માતાજી, હરે કૃષ્ણ અલ્પા પ્રભુ. માતાજી બોલો. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાને વિવસ્વાન ને આપ્યું સૌ ક્યારે? સમય કેટલો? ભગવદ્ ખબર ગીતા બધા એમ કે છે 5,000 વર્ષથી ભગવદ્ ગીતા છે. ભાઈ તમે બધા એમ કહો છો ભગવદ્ ગીતા સંપૂર્ણ વૈદિક સાહિત્યનું સાર છે અને ભગવદ્ ગીતા વાંચી લો, બીજું કઈ વાંચવાની જરૂર નથી. પણ ભગવદ્ ગીતા તો 5,000 વર્ષથી આવી છે, એની પહેલા તો હતું નહીં. તો વેદો આદિ અનાદિ છે, એટલે વેદો સર્વોચ્ચ છે બધા એમ કે છે. તો ભગવદ્ ગીતા હરે કૃષ્ણ નું પ્રભુજી. અસ્તિત્વ 20 લાખ ક્યારથી છે? 20 લાખ વર્ષ હરે પહેલા કૃષ્ણ પ્રભુજી. મોહનસિંહ પ્રભુ બોલો. હા, હરે 20 કૃષ્ણ લાખ વર્ષ પ્રભુજી. પહેલા. 12 કરોડ વર્ષ પહેલા વિવસ્વાન સૂર્યદેવ ને શ્રી કૃષ્ણ ભગવાને આ જ્ઞાન આપ્યું હતું. બોલ, ખૂબ સરસ. ચાલો, તો ઘણા બધાના કન્સેપ્ટ ક્લિયર છે અને જેના કન્સેપ્ટ ક્લિયર નથી, જેને હજી થોડી ઘણી શંકાઓ છે, તો એ શંકા આજે દૂર થઈ જશે. શરૂઆત કરશું ભગવદ્ ગીતાના ઇતિહાસથી. જેવું આ અધ્યાયનું નામ છે એવા અધ્યાયની અંદર જ્ઞાન આપણને પ્રાપ્ત થશે. અધ્યાયનું નામ છે દિવ્ય જ્ઞાન અને પહેલા શ્લોકથી શરૂઆત કરીએ. અને કોઈ અર્જુનનો પ્રશ્ન નથી, ડાયરેક્ટ ભગવાન બોલી રહ્યા છે. બરાબર, જેમ 3જા અધ્યાયમાં અર્જુનનો પ્રશ્ન હતો, 2જા અધ્યાયમાં અર્જુનનો પ્રશ્ન હતો, પણ અહીંયા 4થા અધ્યાયમાં પ્રશ્ન નથી. ભગવાનથી શરૂઆત થાય છે. શ્રી ભગવાન ઉવાચ. હું ફરીથી કહું કે કૃષ્ણ જ્યારે જ્યારે બોલી રહ્યા છે ત્યારે ભગવદ્ ગીતાની અંદર શ્રી ભગવાન ઉવાચ આવે છે. વેદવ્યાસજીને કોઈ ડાઉટ નથી કૃષ્ણ ભગવાન છે કે નહીં. લખી કોણ રહ્યા છે? ભગવદ્ ગીતા અને શાસ્ત્રો લખ્યા છે કોને? હેન્ડરાઇટિંગ કોના છે? હેન્ડરાઇટિંગ ગણપતિના છે, ગણપતિ દાદાના છે. ગણેશજીના હેન્ડરાઇટિંગ છે. ગણેશજીના, મહાદેવ પુત્ર ગણેશજીના હેન્ડરાઇટિંગ છે. ગણેશજીને કોઈ શંકા નથી કે કૃષ્ણ ભગવાન છે કે નથી. એને પણ લખ્યું છે ગણેશજી કે હા કૃષ્ણ ભગવાન છે. શ્રી ભગવાન ઉવાચ. તો એ ભગવાન કૃષ્ણ બોલી રહ્યા છે. ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરિસ્વા કવે બ્રવીત. ભગવાન ભગવદ્ ગીતાનો ઇતિહાસ સમજાવે છે. ભગવાન ભગવદ્ ગીતાની વંશાવલી, પરંપરા, ગુરુ શિષ્ય પરંપરા સમજાવી રહ્યા છે. અને ભગવાન કહે છે કે હે અર્જુન, આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ મેં સૌપ્રથમ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો છે. અત્યાર સુધી આપણને એમ હતું કે ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને અર્જુનને આપ્યું છે અને આપણને બધાએ આવું જ શીખડાવ્યું છે અને આવું જ આપણને ભણાવ્યું છે. ભગવદ્ ગીતા ક્યાં બોલાણી? કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર. ક્યારે? તો કે મહાભારત થયું ત્યારે. કોને આપી? અર્જુનને. કેટલો સમય થયો? 5,000 વર્ષ. 5,000 વર્ષ પહેલા ભગવદ્ ગીતા હતી? નહોતી. શું કામ? તો કે કૃષ્ણ નહોતા તો ભગવદ્ ગીતા ક્યાંથી હોય? આવું આપણને બધાએ શીખડાવ્યું છે. તો આ બધી જે આપણી ધારણાઓ જે છે બરાબર, એ બધી આ અધ્યાયની અંદર ધ્વસ્ત થશે ભગવાનના પોતાના શબ્દોથી. ભગવાન કહે છે કે મારો સૌપ્રથમ શિષ્ય સૂર્યદેવ વિવસ્વાન છે. વિવસ્વાને આ જ્ઞાન માનવના પિતા મનુ મહારાજને આપ્યું અને મનુ મહારાજે આ જ્ઞાન બરાબર એમના પુત્ર ઈશ્વાકુ મહારાજ, એમના પરંપરામાં ઈશ્વાકુ મહારાજ આવે, ઈશ્વાકુ મહારાજને આપ્યું. અચ્છા, હું ઈશ્વાકુ મહારાજ ઓળખો છો ભાઈ? ઈશ્વાકુ મહારાજ કોણ છે?
ઈશ્વાકુ મહારાજ. પૂર્વજો છે, હા, જે વંશની અંદર પ્રભુ રામચંદ્ર પ્રગટ થયા ત્રેતા યુગની અંદર, એના પણ પૂર્વજ, રઘુ રાજાના પણ પૂર્વજ, બરાબર, એ છે ઈશ્વાકુ મહારાજ. હવે વિચાર કરીએ કે કૃષ્ણ દ્વાપર યુગના અંતે આવ્યા, જેને 5000 વર્ષ થયા છે. એની પહેલા ભગવદ ગીતા નહોતી, તો ઈશ્વાકુ મહારાજ પાસે ભગવદ ગીતા ક્યાંથી આવી? ઈશ્વાકુ મહારાજના બરાબર એમના પરંપરા, એના પૂર્વજ મનુ મહારાજ પાસે ભગવદ ગીતા ક્યાંથી આવી? મનુ મહારાજના પૂર્વજ વિવસ્વાન પાસે ભગવદ ગીતા ક્યાંથી આવી? ભગવદ ગીતા નહોતી તો. એટલે ભગવાન કહે છે કે આ અવિનાશી યોગ છે. આ શબ્દ બહુ મહત્વનો છે. ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અવ્યયમ. છેલ્લો જે સંસ્કૃતનો વર્ડ છે બહુ મહત્વનો છે, કે આ જ્ઞાન છે એ હંમેશા હતું, એટલે અહીંયા અવિનાશી યોગ લખ્યો છે. મતલબ આ પૃથ્વી ઉપર એવો એક પણ સમય, એક પણ ક્ષણ નહોતી જયારે ભગવદ ગીતાનું જ્ઞાન અહીંયા ઉપસ્થિત નહોતું. હંમેશા ભગવદ ગીતા છે, બરાબર. તો હવે ફરીથી અર્જુનને શું કામ આપવાની જરૂર પડી, એ પણ ભગવાન કહેશે. અને આ શ્લોકની અંદર ખૂબ મહત્વની વસ્તુ એ છે કે ભગવદ ગીતા કઈ રીતના શીખવાની છે. વિવસ્વાને મનુ મહારાજને આપ્યું, મનુ મહારાજ ઈશ્વાકુ મહારાજને આપ્યું, ઈશ્વાકુ મહારાજને એની જ પરંપરામાં આવનારા રામચંદ્રજી સુધી, રામચંદ્રજી એમના રામ રાજ્યમાં એમની પરંપરામાં એ જ્ઞાન આપ્યું. એ જ્ઞાન આવતા આવતા દ્વાપર યુગની શરૂઆતમાં પણ ભગવદ ગીતાનું જ્ઞાન હતું, પણ દ્વાપર યુગના અંતે શું થયું? દ્વાપર યુગના અંતે આ જ્ઞાન છે ધીમે ધીમે લુપ્ત થયું. એટલે ભગવાન કહે છે એવમ પરંપરા પ્રાપ્તિમ ઇમમ રાજર્ષયો વિદુ, કે હે અર્જુન, આ જ્ઞાન છે પરંપરા દ્વારા પ્રાપ્ત થયું હતું. ગુરુએ એના શિષ્યને આપ્યું, શિષ્યએ એના શિષ્યને આપ્યું, શિષ્યએ એના શિષ્યને આપ્યું. આમ કરતા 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 આ જ્ઞાન આવે છે. અને એક સમય એવો આવ્યો અર્જુન, સકાલે નેહે મહતા યોગે નષ્ટ પરમ તપ, કે આ ભગવદ ગીતાનું જ્ઞાન છે એ એની પરંપરા તૂટી ગઈ, એટલે યથાર્થ રૂપની અંદર લુપ્ત થઈ ગયું. ભગવદ ગીતા દ્વાપર યુગના અંતે યથાર્થ રૂપમાં લુપ્ત થઈ. શું કામ? આજે પણ તમે જોવો કે આપણે ભગવદ ગીતાનું જ્ઞાન આપણા બાળકોને આપતા નથી. 90% આપણા હિન્દુ સનાતનીઓને ભગવદ ગીતા વિશેનું જ્ઞાન નથી. 90% લોકો ભગવદ ગીતા વાંચતા નથી. મુસ્લિમો બધા મસ્જિદમાં જાય છે, કુરાન, નાનું બાળક પણ કુરાન વાંચે છે મદ્રેસામાં જઈને. આપણા બાળકને પૂછો, બરાબર, ભગવદ ગીતાના 5 શ્લોક બોલો, તો આવડતા નથી. બરાબર, આપણે કહીએ છીએ પણ આવડતા નથી. તમે જો, અમે લોકો તો સ્કૂલમાં, કોલેજોમાં જઈએ છીએ, બરાબર, પ્રચાર કરવા માટે. 12મા ધોરણનો વિદ્યાર્થી હોય, કોલેજનો સ્ટુડન્ટ હોય, પૂછે કે રામચંદ્રજીની કેટલા ભાઈઓ છે? 4 નામ ભેગા નથી થતા આપણા બાળકો છે. તો આના કારણે શું થયું? પરંપરા તૂટી ગઈ, આ જ્ઞાનની પરંપરા તૂટી ગઈ. એટલે ભગવાન ફરીથી એ પરંપરાને કનેક્ટ કરવા માટે, અર્જુનને પાછું આપવા માટે ભગવાન કુરુક્ષેત્રના યુદ્ધભૂમિ પર જ્ઞાન આપે છે, અર્જુનને નિમિત્ત બનાવીને. બીજું, આ શ્લોકની અંદર સૌથી મહત્વની વસ્તુ એ છે કે માત્ર પરંપરા દ્વારા આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. કોઈ પણ વ્યક્તિ આ જ્ઞાન આપી શકતો નથી. કોઈ પણ વ્યક્તિ પાસેથી આ જ્ઞાન લઈ શકાતું નથી. આજકાલ યુટ્યુબ ની અંદર બધા ભગવદ ગીતાનું જ્ઞાન આપવા બેઠા છે, બરાબર. પોતાના જીવનમાં એનું આચરણ હોય, શુદ્ધિ પવિત્રતા હોય કે નહીં, પોતાના ગુરુ હોય કે નહીં, પરંપરા સાથે જોડાણ હોય કે નહીં, ભગવાનના ભોગ લગાડવાથી લઈને બધા અર્ચા વિગ્રહની સેવા કરતા હોય કે ના કરતા હોય, પણ યુટ્યુબ ની અંદર બધાને આજ ગુરુ બનવું છે. ગુરુ બનવાનો બધાને બહુ શોખ છે. ભગવાન અહીંયા બહુ ક્લિયરલી કહે છે કે કોની પાસેથી ભગવદ ગીતા શીખવી જોઈએ. એવમ પરંપરા પ્રાપ્તિમ. ભગવાન કહે છે કે માત્ર પરંપરા, પરંપરા એટલે 4 સંપ્રદાય ભગવાને આપ્યા છે પદ્મ પુરાણની અંદર. માત્ર 4 સંપ્રદાયમાંથી આપણે વૈષ્ણવ ભગવદ ગીતાનું જ્ઞાન આપણે પ્રાપ્ત કરી શકીએ, ભાગવતમનું જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. બીજો કોઈ રસ્તો નથી. જેમ કે ભૌતિક જગતની અંદર તમારે જ્ઞાન પ્રાપ્ત કરવું હોય, તમારે ડોક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય, તો તમારે એની ઓથેન્ટિક મેડિકલ કોલેજની અંદર તમારે એડમિશન લેવું પડે, બરાબર. આપણો છોકરો 12મા સાયન્સમાં સારા પર્સન્ટેજ લઈ આવે પછી કોઈ પણ પાસે તમે એને મોકલી નથી દેતા કે જા ગમે તે હોય તમ તાર શીખી લે, કોઈ વાંધો નહીં. આપણે કેટલું બધું ચેક કરીએ છીએ કે હું મારા બાળકને જે એડમિશન અપાવું છું એ જે કોલેજ છે, યુનિવર્સિટી થી માન્યતા પ્રાપ્ત છે કે નહીં, ત્યાંના રહેલા ટીચરો એ બરાબર એજ્યુકેટેડ છે, મતલબ ફેક તો નથી ને. આ બધું આપણે ચેક કરીએ છીએ અને પછી આપણે ત્યાં એડમિશન લઈએ છીએ. ત્યારે આપણો છોકરો ત્યાંથી ડોક્ટર બનીને, એન્જિનિયર બનીને, ટીચર બનીને આ ત્યાંથી આવે છે. તો સેમ વસ્તુ એ કોલેજની અંદર રહેલા આપણા પ્રોફેસરે એના પ્રોફેસર પાસેથી જ્ઞાન લીધું છે, એના પ્રોફેસરે એના પ્રોફેસર પાસેથી જ્ઞાન લીધું છે. આ પરંપરા છે. જ્ઞાન આ રીતના જ પ્રાપ્ત થાય છે. કોઈ હાલતા ચાલતા કોઈ વ્યક્તિ પાસેથી આપણે નથી ભણવા ગયા ને કે મને એન્જિનિયરિંગ કરાવી દો, મને તમે ડોક્ટરનું ભણાવી દો, નહીં.
સેમ વસ્તુ આધ્યાત્મિક જ્ઞાનની સેમ પરંપરા છે. જેમ ભૌતિક જગતની અંદર અલગ અલગ યુનિવર્સિટી છે, એમ ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની મુખ્ય 4 યુનિવર્સિટીઓ છે. ભગવાને 4 યુનિવર્સિટીમાંથી આ જ્ઞાન પ્રાપ્ત કરવા વિશેની વાત કરે છે. આ જ્ઞાન રાજર્ષિઓ માટે હતું. આ તો ગુરુ અને વૈષ્ણવની કૃપાથી તમે અને આજે હું ભગવદ્ ગીતાનું આ જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. બાકી આપણા જેવા સામાન્ય જીવ માટે આ જ્ઞાન નથી. રાજર્ષિઓ, રાજા અને ઋષિ, કારણ કે પેલાના રાજા ઋષિ સમાન હતા, બરાબર, તો એ લોકો એના પ્રજાને આ જ્ઞાન આપતા હતા, બરાબર. તો બહુ મહત્વનું છે, તમે જ્યાંથી જ્ઞાન પ્રાપ્ત કરો છો એ પ્રમાણિત તો છે ને. શું કામ ભગવાન આ ઇતિહાસ આપે છે? કારણ કે તમે રોજ સવારે 8 વાગ્યાના બેઠા છો મારી સાથે, 10 વાગ્યા સુધી આપણે ચર્ચા કરીએ છીએ. 2 કલાકનો સમય એવરી ડે, 18 દિવસ 36 કલાક થઈ તમારી, બરાબર, 36 કલાક. અને એ પ્રમાણિત સ્ત્રોતમાંથી તો જ્ઞાન પ્રાપ્ત થાય છે ને. એટલા માટે ભગવાન પોતે જ એક પ્રમાણિત વાક્ય, પ્રમાણિત શ્લોક દ્વારા આપણને સમજાવી રહ્યા છે કે ક્યાંથી જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. તો જ્ઞાન લુપ્ત થયું એટલે ભગવાને ફરીથી જ્ઞાન આપવું, એસ્ટાબ્લિશ કરવાનું કર્યું અને અર્જુનને જ્ઞાન આપવું. તો ભગવાને કીધું એવમ પરંપરા પ્રાપ્તિ. તો કઈ કઈ પરંપરા છે? જો પરંપરા ભગવાનથી શરૂઆત થાય, સંપ્રદાય ભગવાનથી શરૂઆત થાય. કોઈ માણસ સંપ્રદાયની શરૂઆત ના કરી શકે. માણસ શરૂઆત કરે એને મત અને પંથ કહેવાય. મત અને પંથ માણસ શરૂઆત કરે, જે શાસ્ત્ર પ્રમાણિત નથી. સંપ્રદાય ભગવાન તરફથી આવે અને એવા 4 સંપ્રદાયનો પદ્મ પુરાણની અંદર ઉલ્લેખ છે. સંપ્રદાય વિહિનાય મંત્રાસ્તે નિષ્ફલા મતાહત કલો ભવિષ્યંતિ ચત્વારઃ સંપ્રદાયિના ચત્વાર સંપ્રદાયિના શ્રી બ્રહ્મ રુદ્ર સનક વૈષ્ણવ ક્ષિતિ પવન. શ્રી બ્રહ્મ રુદ્ર સનક 4 વૈષ્ણવ સંપ્રદાય જે આજે પણ આ પૃથ્વી ઉપર છે, 4 શ્રી બ્રહ્મ રુદ્ર અને સનક. ભગવાન કૃષ્ણ દ્વારા સૌપ્રથમ વેદો, ઉપનિષદો, ભગવદ્ ગીતાનું જ્ઞાન બ્રહ્માજીના હૃદયમાં આપ્યું. શ્રીમદ ભાગવતમના પહેલા શ્લોકની અંદર આ ચર્ચા છે. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે. અને એ જ બ્રહ્માજી ભાગવતમના બીજા ખંડમાં પણ એના પુત્ર જયારે નારદજી પ્રશ્ન કરે છે ત્યારે જવાબ આપે છે કે હા, મારા પિતાજી કૃષ્ણ છે, એને જ મને બધું શીખડાવ્યું છે, આ જ્ઞાન એને આપ્યું છે. તો બ્રહ્માજીના હૃદયમાં જયારે જ્ઞાન આપ્યું તો બ્રહ્માજીએ એના જે શિષ્ય, એના જે પુત્ર નારદજીને આપ્યું. નારદજીએ આગળ જતા વેદવ્યાસજીને આપ્યું. વેદવ્યાસજીએ પછી આગળ મધ્વાચાર્ય આવ્યા એ જ પરંપરામાં. એટલા માટે પેલા બ્રહ્મ સંપ્રદાય હતો, પછી મધ્વાચાર્ય આવ્યા તો બ્રહ્મ મધ્વ સંપ્રદાય બન્યું. અને એમાં આગળ જતા જતા એના શિષ્ય તરીકે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, જેનો જન્મ બંગાળમાં થયો, જેને ગોળીય પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ સંપ્રદાયનું નામ થયું બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ સંપ્રદાય. તો તમે જ્યાંથી આ લેક્ચર સાંભળી રહ્યા છો, અને ઇસ્કોન જેનો ભાગ છે, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ, એ આ પરંપરામાં આવે છે. બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ સંપ્રદાય. કોઈ તમને એમ કે ભાઈ ઇસ્કોન છે, કોઈ સંપ્રદાય નથી. વાત સાચી છે, ઇસ્કોન સંપ્રદાય નથી, ઇસ્કોન સંસ્થાનું નામ છે. આપણે બધા ગોળિયા વૈષ્ણવ છીએ, બરાબર. આપણને વિશ્વની અંદર ગોળિયા વૈષ્ણવ તરીકે ઓળખવામાં આવે છે. અને એ જ મુજબ આપણે ઓથેન્ટિકેટ થયેલા છીએ. આપણો સંપ્રદાય છે ઓથેન્ટિકેટેડ થયેલો છે, બરાબર. કારણ કે જ્યારે કોઈ વેદાંત સૂત્ર ઉપર ભાષ્ય લખે ત્યારે સંપ્રદાય છે પ્રમાણિત થાય છે. તો આપણું પણ વેદાંત સૂત્ર ઉપર ભાષ્ય છે, બરાબર. તો બ્રહ્માજીથી મધ્વાચાર્યથી આગળ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ કરીને આ આપણો સંપ્રદાય બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ સંપ્રદાય લખી લેજો. એના પછી ભગવાન શ્રી કૃષ્ણએ લક્ષ્મીજીના હૃદયમાં જ્ઞાન આપ્યું અને જે પરંપરા ચાલુ થઈ અને લક્ષ્મીજી જે યુનિવર્સિટીના HOD બન્યા, એ યુનિવર્સિટીનું નામ શ્રી સંપ્રદાય. શ્રી સંપ્રદાયમાં આગળ રામાનુજાચાર્ય આવ્યા. તમે લોકોએ નામ સાંભળ્યું હશે. આજે મધ્વાચાર્યનો ડિસઅપરન્સ ડે છે. આજે મધ્વાચાર્ય, હમણાં આપણે વાત કરી, મધ્વાચાર્ય આજે આ જગતમાંથી ભગવત ધામ ગયા, પોતાની લીલાઓ પૂર્ણ કરીને, પ્રચાર ને બધું કરીને. અને આવતીકાલે લગભગ રામાનુજાચાર્ય, આવતીકાલે રામાનુજાચાર્યનો તિરોભાવ દિવસ છે. મતલબ કે આ જગતમાંથી ભગવત ધામ ગયા હતા આવતીકાલે. તો બહુ જ ઓસ્પિશિયસ દિવસ છે આજનો, આવતીકાલનો. કારણ કે આજના દિવસે મધ્વાચાર્યના આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય અને આવતીકાલે રામાનુજાચાર્ય. તો શ્રી સંપ્રદાયમાં રામાનુજાચાર્ય આવ્યા એટલે એને રામાનુજ સંપ્રદાય અથવા શ્રી સંપ્રદાય તરીકે ઓળખવામાં આવે છે. આગળ જતા રામાનંદી સંપ્રદાય એમાંથી જ આગળ થયું, બરાબર. તો આ બીજું. ત્રીજું, ભગવાન શ્રી કૃષ્ણએ શિવજીના હૃદયમાં જ્ઞાન આપ્યું તો એને શિવ સંપ્રદાય અથવા રુદ્ર સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવે છે. રુદ્ર સંપ્રદાયમાં આગળ વિષ્ણુ સ્વામી આવ્યા અને વિષ્ણુ સ્વામીની પરંપરામાં આગળ શ્રીપાદ વલ્ભાચાર્યજી આવ્યા.
તમને બધાને ખબર છે હવેલી સંપ્રદાય તરીકે ઓળખાય છે. ગુજરાતની અંદર બહુ બધી હવેલીઓ છે, બરાબર. એ હવેલી પુષ્ટિ માર્ગ જેને બરાબર ઓળખવામાં આવે છે, એ પણ એક પ્રમાણિત સંપ્રદાય છે, રુદ્ર સંપ્રદાયની અંદર આવે છે પુષ્ટિ માર્ગ. એના પછી આવે કુમાર. તો 4 કુમારોને જ્ઞાન આપ્યું. બ્રહ્માજીના 4 માનસ પુત્રો ભગવાન શ્રી કૃષ્ણએ 4 કુમારોને જ્ઞાન આપ્યું અને એના દ્વારા આગળ નિંબાર્ક આચાર્ય આવ્યા. નિંબાર્ક આચાર્યના ઘણા બધા શિષ્ય થયા અને નિંબાર્ક સંપ્રદાયનો પ્રચાર પ્રસાર મોટા ભાગે રાજસ્થાનની અંદર એ સાઈડમાં થયું. તો આવી રીતના 4 યુનિવર્સિટીમાંથી ખાસ તમારે યાદ રાખવું પડે કે તમે કોને સાંભળો છો. જ્યારે પણ તમે કોઈ કથા પ્રવચન સાંભળો તો તમને પહેલો પ્રશ્ન થવો જોઈએ કે જે કથા કરે છે એના ગુરુ કોણ છે, કઈ પરંપરામાં. જો એ પરંપરામાં નથી તો એ પોતાના મનના વિચારો એની અંદર એડ કરશે, પોતે જે કરતો હશે એ એડ કરશે, બરાબર. પરંપરાનું બહુ મહત્વ છે. આપણે સ્કૂલ કોલેજોમાં એડમિશન લીધું, આપણે કોઈ યુનિવર્સિટીમાંથી ડોક્ટર બન્યા, તો આપણે એ જ કરી શકશું કે જે યુનિવર્સિટીએ આપણને લખીને આપ્યું છે, બરાબર. MBBS ડોક્ટર હશે તો એટલું કામ કરી શકશે, સર્જન હશે તો એટલું કામ કરી શકશે. સિલેબસ કોણ નક્કી કરશે? યુનિવર્સિટી, ગવર્મેન્ટ એને નક્કી કરશે. એનાથી વધારે પોતાનું એડ કરી શકશે નહીં. પોતાનું એડ કરશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી થશે. આ પરંપરાનું મહત્વ છે. સેમ વસ્તુ જ્યારે તમે આ પરંપરામાં જોડાવ છો તો પરંપરામાંથી તમને શુદ્ધ જ્ઞાન પ્રાપ્ત થાય છે. એટલા માટે પરંપરા બહુ જરૂરી છે. આ આપણી પરંપરા છે. અમારા આચાર્ય પ્રભુપાદ, એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમ કરીને પરંપરા ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સુધી પહોંચી. એમ કરીને એ આગળ જતા મધ્વાચાર્ય, એમના ગુરુજી વ્યાસદેવ, વ્યાસદેવના ગુરુજી નારદજી, નારદજીના પિતાજી બ્રહ્માજી અને બ્રહ્માજીના પિતા ભગવાન કૃષ્ણ. તો સંપ્રદાય ભગવાનથી શરૂઆત થાય છે, યાદ રાખજો. ભગવાન કોઈ, બરાબર, કોઈ સંપ્રદાય માણસ શરૂ કરી શકતો નથી. એટલે આપણે જ્યાંથી સાંભળીએ છીએ બહુ પ્રમાણિત સંપ્રદાય છે, બરાબર. તો બજારમાં ઉપલબ્ધ ઘણી બધી ભગવદ ગીતાઓ છે. હવે હું તમને પ્રશ્ન કરું કે કઈ ઓથેન્ટિક છે. ઘણા બધા એમ કે ભાઈ ઇસ્કોનની ભગવદ ગીતા શું કામ વાંચવાની, પ્રભુપાદની શું કામ ભગવદ ગીતા વાંચવાની? કારણ કે પ્રભુપાદ પેલા હજારો ભગવદ ગીતા બજારમાં હતી, પણ કોઈ ભક્તો નહોતા, બરાબર. તિલકધારી વૈષ્ણવો કોઈ નહોતા. પ્રભુપાદની ભગવદ ગીતા જયારે આવી અને આજે આખા વિશ્વની અંદર લાખો લોકો રાધા કૃષ્ણના ભક્તો છે, તિલકધારી, શિખા, કંઠી, સતત માળા, રોજ નામ જપ, અર્ચા વિગ્રહની સેવા. શું કામ આ પરિવર્તન આવ્યું? શું કામ? તો કે આ જે ભગવદ ગીતા આવી એ યથારૂપ આવી. કૃષ્ણ જે કહેવા માંગે છે એ પ્રભુપાદે એક્ઝેક્ટ કહ્યું. બીજા બધાએ ભગવદ ગીતામાં પોતાના વિચારો એડ કરીને મૂકી દીધા. પોતે કરતા હતા એ ભગવદ ગીતાના ખંભે બંદૂક રાખી અને ફોડવાની કોશિશ કરી છે. ટાઇટલ ખાલી ભગવદ ગીતાનો છે, અંદર બધું પોતાનું એડ કરી દીધું છે. સંસ્કૃતનો શ્લોક છે, નીચે પોતાના વિચારો છે. આપણને ક્યાં ખબર પડે સંસ્કૃત શું કહેવા માંગે છે, બરાબર. એટલા માટે જયારે તમે લાઈવ વાયરને પકડો તો કરંટ આવે. એટલે આ ભગવદ ગીતા યથારૂપ છે, લાઈવ છે, ભગવાન સાથે. એટલા માટે કરંટ આવે છે. એટલા માટે વ્યક્તિનું જીવન પવિત્ર થાય છે. વ્યક્તિના જીવનમાંથી કલ્મશો દૂર થાય છે. વૃક્ષ ઉપરથી ફ્રૂટ તોડવું હોય તો બે પદ્ધતિ છે, બરાબર. કાં તો તમે પાણો મારો અને ફ્રૂટ નીચે પડે તો ધૂળ વાળું થાય, કાકરા વાળું થાય, તૂટી જાય. અને બીજી પદ્ધતિ છે, તમારા માટે વૃક્ષ ઉપર કોઈ ચડે અને ટોપલીમાં ફ્રૂટ મૂકીને તમને આપે. કઈ પદ્ધતિ સારી? કોઈ ઉપર ચડે ને ટોપલીમાં મૂકીને આપે એ, બરાબર ને? ઇન્ટેક ફળ મળશે તમને, બરાબર. તો એટલા માટે પરંપરા જરૂરી છે. પરંપરાની અંદર જ્ઞાન મિશ્રિત હોતું નથી, એઝ ઇટ ઇઝ જ્ઞાન આપવામાં આવે છે, બરાબર. એટલે ભગવાન સમજાવી રહ્યા છે. તો હવે આ તો સમજાઈ ગયું આપણે કે પરંપરામાંથી જ્ઞાન લેવાનું છે, ગમે ત્યાંથી નથી સાંભળવાનું. પણ કોણ ભગવદ ગીતા સમજશે? ભગવદ ગીતા સમજવાની લાયકાત શું? ડોક્ટર બનવા માટેની લાયકાત શું? બરાબર. 10મા પછી સાયન્સ કરવું પડે, એ ફરજિયાત છે. MBBS માં એડમિશન લેવું હોય તો તમારે સાયન્સ કરવું કમ્પલસરી. સાયન્સમાં સારા પર્સન્ટેજ આવે તો MBBS માં એડમિશન મળે. સેમ વસ્તુ ભગવદ ગીતા કોણ સમજી શકશે? કોઈ પણ સમાજમાં કોઈ પણ ડોક્ટર બની શકશે? આર્ટ્સ વાળા, કોમર્સ વાળા, કોઈ પણ 9મા ધોરણનો છોકરો, 8મા ધોરણનો છોકરો બની શકે ડોક્ટર? નહીં. એને 10માં સારા પર્સન્ટેજ લાવવા પડશે, 12માં, 11મું, 12મું સાયન્સ કરવું પડશે. એવી જ રીતના જ્યારે તમારે ભગવદ ગીતા સમજવી હોય તો એની પણ એક લાયકાત છે. શું? સ એવાયમ મયાતે યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસી મે સખા ચેતી રહસ્યમ એતત ઉત્તમમ. ભગવાન કે આ ઉત્તમ રહસ્ય છે, બધા માટે નથી. તો કોના માટે છે? તો ભગવાન કે જે મારો ભક્ત હોય અને જે મને મિત્ર માનતો હોય, માત્ર એના માટે છે. તમે રહસ્ય કોને કહો? તમારા ઘરના સિક્રેટ કોને કહેશો? તમારા ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થયું હોય કોને કહેશો? સૌથી પહેલા તમારા ઘરમાં કઈ ક્લેશ ચાલતો હોય કોને કહેશો? તમારા મિત્રને કહેશો.
આપણો ભાઈબંધ હોય એને આપણે બાજુમાં બેસાડીને કઈક ભાઈ જો આવો પ્રોબ્લેમ ચાલે છે, પૈસા હમણાં થોડાક પ્રોબ્લેમ ચાલે છે. મિત્રને આપણે બધું શેર કરીએ છીએ ને. ઘણી એવી વાતો છે કે આપણે ઘરના વ્યક્તિને પણ શેર નથી કરતા. માતા પિતા સાથે અમુક મર્યાદાઓ હોય આપણે શેર નથી કરતા, પણ આપણા ભાઈબંધને આપણે બધું શેર કરીએ. સાચી વાત કે ખોટી વાત છે? બરાબર. એમ ભગવાન અહીંયા ત્યારે જ આપણી સાથે ભગવદ્ ગીતાનું રહસ્ય શેર કરે છે કે જ્યારે આપણે ભગવાનને આપણા પરમ મિત્ર માનીએ છીએ, જ્યારે આપણે ભગવાનના ભક્ત બનવાની કોશિશ કરીએ છીએ, બરાબર, તો આ કરીશું માત્ર ત્યારે જ આ હૃદયમાં જ્ઞાન પ્રગટ થવાનું છે. ત્યાં સુધી નહીં થાય. બરાબર. તો કોણ જ્ઞાન આપી શકે? તો કે સાચા ગુરુ છે જ્ઞાન આપી શકે. હવે સાચા ગુરુને કેવી રીતના ઓળખશો? તમારા બધા માટે પ્રશ્ન છે. સાચા ગુરુ કેવી રીતના ઓળખવા આજે? કારણ કે ગુરુનો રાફડો ફાટી ગયો છે સમાજની અંદર. બોલો દીપ્તિ માતાજી, બોલો. પરંપરાથી જોડાયેલા હોય. હરે કૃષ્ણ. હમ ઓથેન્ટિક જે 4 પરંપરા છે એમાંથી આવતા હોવા જોઈએ, વૈષ્ણવ હોવા જોઈએ, આપણને ભગવાનની સમીપ લઈ જવા જોઈએ અને પોતે ભગવાન છે એવો દાવો ના કરતા હોવા જોઈએ. રી બોલ, પરફેક્ટ. 4 પરંપરામાંથી હોય, વૈષ્ણવ હોય, પોતે જ ભગવાન છે અને એક દિવસ આત્મા પરમાત્મા બની જશે, આવું ફાલતુ જ્ઞાન પીરસતા હોય, આ ગુરુ નથી. બરાબર. ગુરુ કૃષ્ણના શરણે લઈ જાય. તમે આગળ લેવલ 2 માં આવશો ત્યારે વધારે વિસ્તૃત ચર્ચા કરીશું. બરાબર. તો હવે ભગવાન એમ કીધું કે મેં સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું છે, આ જ્ઞાન મેં ઈશ્વાકુ મહારાજને આપ્યું છે. તો અર્જુનને તો બધી ખબર છે કે ભાઈ ઈશ્વાકુ મહારાજ તો રામચંદ્રજીના પૂર્વજ છે. કૃષ્ણ તો દ્વાપરોમાં આવ્યા, એની પેલા ત્રેતા હતું એમાં રામચંદ્ર આવ્યા હતા. તો એ ઘણા બધા નવા કેન્ડિડેટ છે, આજે નવા પાર્ટિસિપન્ટ હોય જે પહેલી વખત ચોથો અધ્યાય કરતા હોય, એના મનમાં આ પ્રશ્ન થાય ને. બરાબર. કે ભગવાન કે તમે પ્રભુજી કયો છો કે ભગવદ્ ગીતા પહેલા હતી પણ કૃષ્ણ તો નહોતા. દ્વાપરમાં કૃષ્ણનો જન્મ થયો અમને તો ખબર છે. મથુરાની જેલમાં આપણે નથી ગાતા, મથુરાની જેલમાં કૃષ્ણનો જન્મ થયો. બરાબર. તો હવે ભગવાન ને અર્જુન સેમ પ્રશ્ન પૂછે છે. અર્જુન ઉવાચ અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વત. કે ભગવાન તમે એમ કહો છો કે મેં આ જ્ઞાન વિવસ્વાનને આપ્યું, મેં આ જ્ઞાન મનુ મહારાજને આપ્યું, ત્યાંથી ઈશ્વાકુ મહારાજ પાસે આ જ્ઞાન પહોંચ્યું, પણ ભગવાન વિવસ્વાન તો તમારા કરતા ક્યાંય જ્યેષ્ઠ છે, મતલબ મોટા છે. તમારા જન્મ પેલા વિવસ્વાન હતા. હું કેવી રીતના માની લઉં? હું સમજુ કે આ જ્ઞાનની સૂચના તમે એને આપવા ગયા હશો? કેમ? પ્રશ્ન થાય ને. તમને મને આ જ ક્વેશ્ચન છે ને. બરાબર. આપણા બધા જ પ્રશ્ન અર્જુન ભગવાનને પૂછી રહ્યા છે. આ અર્જુનનો પ્રશ્ન નથી, અર્જુનને બધી ખબર છે. 10મા અધ્યાયમાં અર્જુન કહે છે કે મને તો ખબર જ છે. બરાબર. તો આજે સમાજની અંદર મોટા ભાગના લોકોને આ વસ્તુ ખબર નથી. જ્યારે તમે બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા જાઓ અને વાત કરશો કે કૃષ્ણ દ્વાપર યુગ પહેલા પણ હતા, તો લોકોને ખબર નથી પડતી કે એવું કેવી રીતના હોઈ શકે. બરાબર. એટલે અર્જુન આ પ્રશ્ન પૂછ્યો છે. હવે આ સમજવા માટે આપણે કાલ આપણે સમય સમજવો પડશે. કાલ. બરાબર. તો આયા અર્જુન પૂછે છે હું બરાબર હું અત્યારે કેવી રીતના માની લઉં કે તમે તો મારા સમકાલીન છો, કારણ કે આપણે બે તો મામા ફૂઈના ભાઈઓ છીએ. અર્જુન કે તમે મારે ત્યાં વેકેશન કરવા આવતા, હું તમારે ત્યાં વેકેશન કરવા આવતો. મેં ક્યારે જોયું ને તમે વિવસ્વાનને જ્ઞાન આપવા ગયા હોય. મને તો અત્યાર સુધી એવું મેં ક્યારે જોયું નથી, તો કેવી રીતના હું આ વસ્તુ માની લઉં? બરાબર. એટલા માટે હવે આપણે કાલ સમજવાની કોશિશ કરું સમય શું છે. કારણ કે આપણે મોટા ભાગે એવું વિચારતા હોય કે સમય એટલે આપણા જન્મથી, અથવા તો આપણને થોડો ઘણો ઇતિહાસ ભણાવ્યો છે ત્યારથી. બરાબર. અથવા તો બરાબર બિફોર ક્રાઇસ્ટ, બરાબર 2300 વર્ષ સુધીનું આપને થોડું ઘણું, એની પહેલાની આપને ખ્યાલ નથી. તો સમય આપણે સમજવો પડશે. કાલ એટલે શું? બરાબર. કારણ કે આ ડાઉટ જે અર્જુનનો નથી, આ ડાઉટ આપણો છે. હું તમને એમ કહું કે ભગવાનના જેટલા પણ અવતારો થયા છે, તમને 10 અવતારના નામ આવડતા હોય, મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, કલ્કી, બરાબર, હું એમ કહું કે આ બધા અવતાર છે કૃષ્ણના છે, તો પાછો ડાઉટ જાય ને. તમે એમ કહેશો કે અમને તો એવું હતું કે વિષ્ણુના અવતાર છે. હું એમ કહું કે બધા અવતાર કૃષ્ણના છે. કારણ કે ભાગવતમના સ્કંદ 1 અધ્યાય 3 એ વસ્તુ પ્રમાણિત લખેલી છે સુખદેવજીએ, બરાબર, વેદવ્યાસજીએ ત્યાં. કારણ કે આપણને ખબર જ નથી કૃષ્ણ કોણ છે, કૃષ્ણ શું છે. એટલા માટે પેલા કાળ ભણી લઈએ, સમય શું છે એ ભણી લઈએ આપણે. કારણ કે આપણે મોટા ભાગે આપણા સાપેક્ષમાં વિચારતા હોય એટલા માટે. પણ કાળ ઇટરનલ છે, સમય શાશ્વત છે. બરાબર. તો હવે કંઈક બહુ લાંબુ શીખવું હોય, ધારો કે બાળકને તમારે શીખડાવવું હોય કે 1 કિલોમીટર કેટલું કહેવાય, તો પેલા તો બાળકને એક ફૂટપટ્ટી લઈ અને એમાં શીખડાવવું પડે કે આને 12 ઇંચ કહેવાય, આને 6 ઇંચ કહેવાય, આને અડધો ફૂટ, એમ કરતા કરતા તમે એને કિલોમીટર શું છે શીખડાવી શકશો. તો આવો જે કિલોમીટર જેવો લાંબો, મતલબ શાશ્વત
સમયને શીખવા માટે આપણે એક ફૂટપટ્ટી, એક બેન્ચમાર્ક લેવો પડશે. કોનો બેન્ચમાર્ક લઈશું આપણે? બ્રહ્માજીના જીવનનું. આ પૃથ્વી ઉપર સૌથી મોટું આયુષ્ય કોનું છે? આ જગતની અંદર, પૃથ્વી નહીં, આ બ્રહ્માંડની વાત કરું છું. આ બ્રહ્માંડની અંદર સૌથી મોટું આયુષ્ય કોનું? બ્રહ્માજીનું. બરાબર, કારણ કે ભગવાનના પ્રથમ પુત્ર છે, પ્રથમ જીવાત્મા છે. એની પહેલા બીજો કોઈ જીવ નહોતું. જે દેવી દેવતાઓની આપણે પૂજા અર્ચના કરીએ છીએ, દેવી દેવતાઓ ત્રીજા સ્ટેજમાં પ્રગટ થયા છે બ્રહ્માજી પછી. બરાબર, અને એ લોકો સ્વર્ગમાં રહે છે દેવી દેવતાઓ. સૌ પ્રથમ આ જગતની અંદર, આ બ્રહ્માંડની અંદર જન્મ થયો હોય તો બ્રહ્મા. સૌથી મોટું આયુષ્ય એનું. દેવી દેવતાઓ કરતા પણ મોટું આયુષ્ય બ્રહ્માનું. તો હવે એ સમજવા માટે આપણે સમય ભણીએ તો અત્યારે કળિયુગ ચાલે છે ને બધા લોકોને એમ થાય કે હળાહળ કળિયુગ આવી ગયો છે. કેવો કળિયુગ? હળાહળ. પણ કળિયુગનો સમય મર્યાદા કેટલી છે? વાંચો. 4,32,000 વર્ષનો કળિયુગ છે. કેટલો? 4,32,000 વર્ષ. એટલે જે લોકો સમાજની અંદર કહે છે કે 5,000 વર્ષની અંદર બધું આવી ગયું, બરાબર, આપણે ગઈકાલે વાત કરતા હતા, માતાજીનો પ્રશ્ન હતો, બરાબર, સત્ય, ત્રેતા, દ્વાપર, કલી બધું 5માં. તો એને સમજાવો કે 4,32,000 વર્ષનો તો ખાલી કલિયુગ છે. આ પ્રમાણિત વાત છે, બરાબર, અને લખેલું છે ભાગવતમની અંદર. તો 4,32,000 વર્ષનો કળિયુગ, એનાથી ડબલ દ્વાપર છે, 8,64,000. કલિયુગ કરતા 3 ગણો ત્રેતા છે, 12,96,000 વર્ષ. અને કલિયુગ કરતા 4 ગણો સતયુગ છે, 17,28,000 વર્ષનો સતયુગ છે. આપણને એમ થાય કે હળાહળ કળિયુગ આવ્યો છે. અરે ભાઈ, ખાલી 5,000 વર્ષ ગયા છે 4,32,000 વર્ષમાંથી. એટલે કોઈ એવું સમજાવે કે હમણાં કલ્કી અવતાર થવાનો છે, તો કલ્કી અવતાર ને હજી 4,27,000 વર્ષની વાર છે. વિચાર કરો કે કળિયુગ કેવો આવશે. ભાગવતમ ખોલો, ભાગવતમની અંદર ભવિષ્યવાણી છે કલિયુગની. બરાબર, મનુષ્યની હાઈટ કેટલી થઈ જશે, મનુષ્યનું આયુષ્ય કેટલું થશે, બરાબર, આ બધું જ વર્ણન છે. જે અત્યારે આપણે જે હાડમારીઓ ભોગવી રહ્યા છે ને, આ હાડમારીઓ તો કાંઈ નથી. એ જે ભવિષ્યવાણીઓ ભાગવતમની અંદર છે, ભવિષ્ય પુરાણની અંદર છે. તો 5,000 વર્ષ ખાલી ગયા છે, 4,27,000 વર્ષ બાકી છે. હવે આ જે 4 જે છે, હવે ત્રેતા યુગમાં રામચંદ્ર આવ્યા, તમને ખ્યાલ છે. દ્વાપર યુગની અંદર કોણ આવ્યા? કૃષ્ણ. સતયુગની અંદર કુર્મ, મત્સ્ય, નરસિંહ, વરા, આ બધા અવતારો થયા. હવે ભગવાને એમ કીધું કે હે અર્જુન, મેં આ જ્ઞાન વિવસ્વાનને આપ્યું, વિવસ્વાને મનુને આપ્યું, મનુએ ઈશ્વાકુ મહારાજને આપ્યું. બરાબર, અને અત્યારે પણ આ જ્ઞાન છે. તો વિચાર કરો, કળિયુગમાં છે, એની પહેલા દ્વાપરમાં પણ હતું, અને એની પહેલા ત્રેતામાં પણ ભગવાને આ જ્ઞાન આપ્યું છે વિવસ્વાને. વિવસ્વાને મનુને આપ્યું, મનુએ ઈશ્વાકુને આપ્યું. અને ઈશ્વાકુના ઘણા બધા વંશ પછી રામચંદ્રજી પ્રગટ થયા છે. એટલે ઓલમોસ્ટ આપણે ગણવા જઈએ મનુ મહારાજ તો ત્રેતા યુગની શરૂઆતમાં જો જ્ઞાન કદાચ આપ્યું હોય એવું કદાચ માનીએ તો પણ ત્રેતા યુગની અવધિ છે 12,96,000 વર્ષ, દ્વાપર યુગની અવધિ છે 8,64,000 વર્ષ. આ બેનો સરવાળો કરો. એટલા વર્ષથી તો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન પૃથ્વી ઉપર છે. ઈશ્વાકુ મહારાજ પૃથ્વી ઉપર જ થયા હતા. બરાબર, તો આ બેનો સરવાળો કરો, 12 અને 8 તો અંદાજે 20 લાખ વર્ષ થઈ ગયા છે. 20 લાખ વર્ષથી આ જ્ઞાન અહીંયા પૃથ્વી ઉપર છે. આ એનું કેલ્ક્યુલેશન છે. હવે આ ચારે યુગનો સરવાળો એને કહેવાય એક દિવ્ય યુગ. બરાબર, એક દિવ્ય યુગ. અને આ જે એક દિવ્ય યુગ છે, આ 71 દિવ્ય યુગ એક મનુ મહારાજનું આયુષ્ય છે. કેટલા? 71 દિવ્ય યુગ સુધી એક મનુ મહારાજ જીવે. વિચાર તો કરો. હવે આનો મતલબ શું થયો કે મનુ મહારાજના જીવનમાં 71 વખત સતયુગ આવે, 71 વખત ત્રેતા આવશે, 71 વખત દ્વાપર ને 71 વખત કલી આવશે. મતલબ મનુ મહારાજ 71 વખત નરસિંહદેવને પ્રગટ થતા જોશે. મનુ મહારાજ 71 વખત એની આંખની સામે રામચંદ્રજીની લીલાઓ જોશે મનુ મહારાજ. બરાબર, કારણ કે 71 દિવ્ય યુગ મનુ મહારાજનું આયુષ્ય છે. અને આવા 14 મનુઓ, બરાબર, અને 2 મનુ વચ્ચેની જે સંધ્યા, એટલો જે સમયગાળો જે છે બ્રહ્માજીનો એક દિવસ છે, જેને એક કલ્પ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે 14 ગુણ્યા તમે 71 કરો, 14 ગુણ્યા 71 તમે કેલ્ક્યુલેટરમાં કરો, એ જે આંકડો આવે એટલી વખત બ્રહ્માજી એક દિવસમાં રામચંદ્રજીની લીલાઓ જોશે. એટલી વખત ત્રેતા આવશે, એટલી વાર સતયુગ આવશે, એટલી વાર દ્વાપર આવશે, ને એટલી વખત કલી આવશે. એટલા માટે ભગવાન વારંવાર આવે, વારંવાર લીલા થાય. એટલે ઘણી વખત તમે જોશો તો રામચરિત માનસની અંદર વર્ણન અને રામાયણમાં વર્ણન, અને એ જ રામાયણનું ભાગવતમમાં વર્ણન થોડો ક્યાંક તમને ભેદ લાગશે. તમને એમ લાગશે કે આ સાચું કે આ સાચું, અહીંયા તો આવું લખ્યું છે, અહીંયા આવું લખ્યું છે. પણ નહીં, યુગ ભેદથી કથા છે, કલ્પ ભેદથી કથા છે. રામાયણ એકવાર નથી, રામાયણ હજારો વખત લખાઈ ગઈ છે આજ સુધીમાં.
બરાબર. તો કલ્પ ભેદ થી યુગ ભેદ થી આ કથાઓ હોય છે. અને આવા કલ્પ 36,000 કલ્પ બ્રહ્માજીનું આયુષ્ય છે. બ્રહ્માજી કેટલું જીવે વિચાર તો કરો. આપણને એમ આપણા બ્રહ્માજીની સાપેક્ષમાં આપણું આયુષ્ય નાના મચ્છરથી પણ ઓછું છે. બેક્ટેરિયા વાયરસ કરતા આપણું આયુષ્ય ઓછું છે બ્રહ્માજીને સાપેક્ષમાં. ભલે આપણે 100 વર્ષ કહેતા હોય, એકદમ સૂક્ષ્મ આયુષ્ય છે બ્રહ્મા. એવું દેવી દેવતાઓના સાપેક્ષમાં આપણું આયુષ્ય ઓછું છે. મનુ મહારાજના સાપેક્ષમાં આપણું આયુષ્ય કાંઈ નથી. વિચાર કરો. અને આપણને એમ થાય કે મારી પાસે બહુ સમય છે, હું માળા કરીશ, હું ભક્તિ કરીશ, રિટાયરમેન્ટ લઈ લઈશ, પછી હું માળા કરીશ. આપણને એમ થાય કે મારી પાસે બહુ સમય છે. ત્યારે બ્રહ્માજી એમ કે મારી પાસે સમય નથી ભક્તિ કરવાનો. બ્રહ્માજીનું આયુષ્ય એટલું છે. ઓકે, તો 155 ટ્રિલિયન યર્સ બ્રહ્માજીના પૂરા થઈ ગયા છે. બ્રહ્માજીના 50 વર્ષ પૂરા થઈ ગયા, 6 મન્વંતર પૂરા થયા, 4 યુગ, અને અત્યારે વૈવસ્વત મન્વંતર ચાલુ છે. 4 યુગ અને 27 ચક્ર પૂરા થઈ ગયા છે. અને 5117 વર્ષ છે કલયુગના વીતી ગયા છે. બરાબર. હવે આ જે રેફરન્સ જે આપણે લીધો એ સાબિત કરે છે કે ભગવદ ગીતા મનુ મહારાજથી આપણે ગણીએ ને તો પણ 20 લાખ વર્ષ છે. આ બધું કેલ્ક્યુલેશન ભાગવતમની અંદર આપ્યું છે, તમે લોકો ત્યાં વાંચી શકશો. બરાબર. હવે બ્રહ્માજીનું એક દિવસની ગણતરી કરીએ. બ્રહ્માજીનું એક દિવસ એટલે 1000 દિવ્ય યુગ થાય. 1000 દિવ્ય યુગ. એક દિવ્ય યુગ એટલે 4 ચતુર્યુગી. બરાબર. એક ચતુર્યુગી, સોરી, એક ચતુર્યુગી એટલે એક દિવ્ય યુગ. તો બ્રહ્માજી આવા 1000 ચતુર્યુગી નો એક દિવસ ભોગવે છે. મતલબ 864 કરોડ વર્ષ. પૃથ્વી ઉપર જયારે 864 કરોડ વર્ષ પૂરા થાય ત્યારે બ્રહ્માજીનો એક 24 કલાક પૂરો થાય છે. ખાલી 24 કલાક પૂરા થાય. પૃથ્વી ઉપર 432 કરોડ વર્ષ પૂરા થઈ જાય છે ત્યારે બ્રહ્માજીની ખાલી સવારથી લઈને સાંજ પડે છે. બ્રહ્માજી આટલું આયુષ્ય ભોગવે છે ત્યારે પૃથ્વી ઉપર 432 કરોડ વર્ષ પૂરા થઈ જાય છે. એક વખત કાકભૂસુંડી, તમે લોકોએ નામ સાંભળ્યું છે, એની કથા ની અંદર રામચંદ્રજી એક વખત હનુમાનજી મહારાજને કહે છે કે હે હનુમાનજી, તમે મારી કથા સાંભળો. હનુમાનજી મહારાજ કહે છે કે પ્રભુ, મને તો ડાયરેક્ટ તમારી સેવા મળેલી છે, મને તો એમાં જ આનંદ આવે છે. રામચંદ્રજી કે પણ મને ગમશે જો તમે મારી કથા સાંભળશો, મારું જીવન ચરિત્ર સાંભળશો, મને ગમશે. તો હનુમાનજી કે સારું, ક્યાં જાવ? તો રામચંદ્રજી કે છે એક કામ કરો, તમે કાકભૂસુંડી પાસે જાઓ. હિમાલય પર્વત ઉપર કાકભૂસુંડી બેઠા છે અને તમને કથા કહેશે. હનુમાનજી તો ઉડીને ગયા. કાકભૂસુંડી કથા કરી રહ્યા હતા, રામાયણ ચાલુ હતી અને હનુમાનજી પાછળ બેસી ગયા. કાકભૂસુંડી કથા કરી રહ્યા છે. એક વખત ત્રેતા યુગની અંદર ભગવાન રામચંદ્રજી પ્રગટ થયા. માતા સીતાજીનું હરણ થયું, રાવણ એમને લઈ ગયો અને એમના રામચંદ્રજીના દાસ હનુમાનજી મહારાજ એક પગની અંદર ત્યાં લંકામાં પહોંચી ગયા. એક પગ એમનો અહીંયા છે, બીજો પગ લંકામાં છે. ત્યાં જઈને ફૂંક મારી અને લંકા ઉડી ગઈ અને સીતાજીને બચાવીને લાવ્યા. બરાબર. હનુમાનજી મહારાજ પાછળ બેઠા બેઠા સાંભળે છે બધું કે શું વાત કરો છો. એ કે એક પગ અહીંયા બીજો પગ ત્યાં ફૂંક મારીને કે હું તો ત્યાં ગયો તો મેં તો કેટલી બધી મહેનત થઈ હતી ઉડીને જવાનું, વચ્ચે કેટલા બધા રાક્ષસીનીઓ આવ્યા, કેટલી બધી માથાકૂટ થઈ, પેલા તો હું ભૂલી ગયો તો ઉડવાનું. હનુમાનજી પાછળ બેઠા બેઠા વિચારે છે કે આ કઈ ગપગોળા મારતા હોય એવું લાગે છે. હનુમાનજી ઉભા થઈ અને ભગવાન પાસે ગયા, રામચંદ્રજી પાસે ગયા. રામચંદ્રજી કહે છે શું થયું? હનુમાનજી કથા સાંભળી? હનુમાનજીનું મોઢું થોડું ઉતરી ગયેલું હતું. હનુમાનજી ક્યારે કથા સાંભળીને તો આનંદ આવવો જોઈએ, પરમાનંદ આવવો જોઈએ, તમારું મોઢું કેમ ઉતરી ગયું છે? પ્રભુ તમે કીધું તું એટલે હું ગયો, પણ કાકભૂસુંડી એમ કહેતા હતા કે એક પગ અહીંયા ને બીજો પગ ત્યાં. કે પ્રભુ આપણે સાથે હતા, તમને ખબર છે ને, કેટલી બધી મહેનત કરી, રામ સેતુ બાંધ્યો ને આપણે ત્યાં ગયા. રામચંદ્રજી સમજી ગયા. રામચંદ્રજી પોતાની એક વીટી હનુમાનજી મહારાજને આપે છે, આલ્યો આ વીટી. હનુમાનજી મહારાજ જેવી વીટી પકડે છે, વીટી હવામાં ઉડવા લાગે છે. હનુમાનજી પાછળ, વીટી આગળ. વીટી ઉડતી ઉડતી એક ગુફાની અંદર જતી રહે છે. હનુમાનજી પાછળ જાય છે અને હનુમાનજી બ્રેક મારે છે. વિશાળકાય એક વાનર ઉભો છે. ઉભા રહો, ક્યાં જાવ છો? તો કે અંદર જવું છે, મારા પ્રભુની વીટી અંદર ગઈ છે ઉડતી ઉડતી. ઉભા રહો કે અંદર હનુમાનજી મહારાજ આરામ કરી રહ્યા છે. હનુમાનજી કે શું વાત કરો છો, આરામ કરી રહ્યા? હું જ તો છું, હનુમાન તો હું જ છું, કોણ અંદર આરામ કરે છે? ઉભા રહો, એમની પરમિશન મળે પછી અંદર જાજો. પરમિશન મળી, હનુમાનજી અંદર ગયા અને જેવા અંદર હનુમાનજી ગયા, વિશાળકાય એક વાનર છે, ધબ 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 કરીને આવે છે. હનુમાનજી જોવે છે, આ કોણ? સેમ એના જેવા દેખાય, આ કોણ? ત્યારે હનુમાનજી મહારાજ કે છે તમે રામચંદ્રજી પાસે ગયા હતા? તો કે હા. એમને કીધું તું કાકભૂસુંડી પાસે કથા સાંભળવાનું? તો કે હા. એમને કીધું તું એક પગ અહીંયા બીજો પગ લંકામાં હનુમાનજી નો? તો કે હા. એ કે હું છું. કેટલી વખત આવી રામાયણની રચના થઈ છે, કેટલી વખત રામચંદ્રજી આવી લીલાઓ કરી છે. દરેક વખતે અલગ અલગ લીલાઓ થઈ છે, થોડો થોડો લીલાઓમાં ચેન્જીસ થયો છે. ત્યારે હનુમાનજીને ખબર પડી કે હું તો કેટલી વખત આવ્યો છું, કેટલી વખત ભગવાનની સેવા કરી ચૂક્યો છું. હનુમાનજી સુદ્ધા ભૂલી ગયા હતા. બરાબર. તો આ છે કાલ, આ છે સમય.
બરાબર, ભગવાન એ સમજાવી રહ્યા છે. કેટલી વખત યુગ ભેદથી કલ્પ ભેદથી આ કથાઓ છે, એટલા માટે ઘણી વખત આપણે ભ્રમિત થઈ જઈએ છીએ. તો આ બધું કેલ્ક્યુલેશન કરીએ તો ગીતા પૃથ્વી ઉપર 20 લાખ વર્ષથી છે, અને જો આપણે વિવસ્વાનજી નો સમય નો આપણે અંદાજ કાઢીએ તો 12 કરોડ વર્ષથી આ પૃથ્વી ઉપર ભગવદ ગીતા છે. અર્જુને પ્રશ્ન પૂછ્યો ભગવાનને કે ભગવાન એવું કેવી રીતના બની શકે કે તમે વિવસ્વાનને આ જ્ઞાન આપ્યું હશે, મને સમજાતું નથી. ભગવદ ગીતાની મહાનતા તમે જુઓ. એવું નહીં કે ભગવાને કહી દીધું ને આપણે સ્વીકારી લેવાનું, અર્જુને સ્વીકારી લેવાનું. નહીં, અર્જુન દરેક પ્રશ્ન પૂછે છે. ભગવાન મને શંકા છે, ભગવાન મને ડાઉટ છે, મને સમજાવો. એટલા માટે ગ્રંથ રાજ કહેવામાં આવે છે. બરાબર, એટલા માટે આને ગીતોપનિષદ ઉપનિષદ કહેવામાં આવે છે. એટલા માટે સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર કહેવામાં આવે છે કે અહીંયા પ્રશ્ન છે અને સામે ડાયરેક્ટ ભગવાનના જવાબ છે. બરાબર, તો ભગવાન શું જવાબ આપે છે? ભગવાન કહે છે શ્રી ભગવાન ઉવાચ, જેવું મેં તમને હનુમાનજી મહારાજનું કીધું ને, ભ્રમિત થયા હતા, એવો સેમ પ્રસંગ બ્રહ્માજીનો પણ છે. એક વખત બ્રહ્માજી પણ ભ્રમિત થઈ ગયા હતા. એને એમ કે આ બ્રહ્માંડનું ઉચ્ચ સંચાલન કરવું જોઈએ, આપણાથી મોટું કોઈ નહીં. બરાબર, ભગવાનની પાસે ગયા કે હું રાજીનામું આપું છું. એને એમ કે રાજીનામું આપું તો કદાચ શું છે કે બઢતી મળશે, પ્રમોશન મળશે. પછી બ્રહ્માજીને ખબર પડી કે મારા જેવા તો કેટલા બધા બ્રહ્માજી છે, અનંત બ્રહ્માંડોમાં અનંત બ્રહ્માઓ છે. આ આપણા બ્રહ્માંડની અંદર ચતુર્મુખી છે. અલગ અલગ બ્રહ્માંડમાં કેટલા બધા બ્રહ્માઓ છે. આપણે આવતીકાલે એના વિશે ચર્ચા કરવાના છીએ. બરાબર, તો ભગવાન કહે છે બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ન તમ વેથ પરંતપ. શ્રી ભગવાન અર્જુન કહે છે, અર્જુન, તારાને મારા અનેક જન્મ થઈ ચુક્યા છે, હું બધાને યાદ રાખી શકું, પરંતુ હે પરંતપ, તું યાદ નહીં રાખી શકે. આ શ્લોક તફાવત બતાવે છે જીવ અને ભગવાનનો, આત્મા અને પરમાત્મા વિશેનો. ગઈકાલે તમે પૂછતા હતા ને કે આત્મા અને પરમાત્માનો શું ભેદ છે? આ ભેદ છે. ભગવાનનો કોઈ જન્મ નથી. આપણા જન્મ વારંવાર થયા છે, અનેક. ભગવાનનો જન્મ નથી, ભગવાન અવતાર લે છે. આગળ ભગવાન કહે છે. બરાબર, ભગવાનને બધું જ યાદ છે, આગળની અનંત લીલાઓ ભગવાનને યાદ છે. પણ આપણને ગઈકાલે બપોરે શેનું શાક ખાધું તું કોઈ પૂછે તો આપણે થોડું વિચારવું પડે શેનું હતું. આપણી હાલત છે. આ ફરક છે આત્મા અને પરમાત્મા વચ્ચે, જીવ અને ભગવાન વચ્ચેનો આ તફાવત છે. બરાબર, ભગવાન પોતે કહે છે અર્જુન, તારા ને મારા, અર્જુન તું ભૂલી ગયો, નર નારાયણ સ્વરૂપે આપણે બંને આવ્યા હતા, તને યાદ નથી? નર નારાયણ, બરાબર, 1000 હાથ વાળો રાક્ષસ હતો. આપણે બે, બરાબર, એક હાથ તું કાપવા જતો, પછી તું તપશ્ચર્યા કરતો, હું જતો, હું તપશ્ચર્યા કરતો, તું જતો, ભૂલી ગયો? ભગવાન અર્જુનને યાદ દેવડાવે છે. બરાબર, તો ભગવાન છે આદિ છે, ભગવાનનો કોઈ જન્મ નથી. કૃષ્ણ શાશ્વત છે. સ્વયં બ્રહ્માજી બ્રહ્મ સંહિતાના 5મા અધ્યાયની અંદર પહેલા શ્લોકની અંદર લખે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. ભગવાનનો કોઈ જન્મ નથી, સર્વ કારણ કારણમ છે, અનાદિર. હવે આ સ્વયં ભગવાન એ ભગવદ ગીતામાં કહે છે અર્જુનને. મોટા ભાગના લોકોને એવું છે કે ભગવાન કૃષ્ણનો જન્મ થાય છે, ત્યારે ભગવાન અહીંયા 4થા અધ્યાયના 6થા શ્લોકની અંદર કહે છે, પેલો જ શબ્દ અજ, અજો અપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન. ભગવાન કૃષ્ણ કહે છે મારો કોઈ જન્મ નથી, અજ, હું અજન્મા છું, અવ્યયાત્મા, મારો દિવ્ય દેહ કદી નાશ નથી પામતો. ઘણા બધા એમ કે ભગવાનનો આ જન્મ થાય માયામાં પડી જાય. બરાબર, ભગવાન ક્યારે માયામાં નથી પડતા. ભગવાનનું શરીર આપણા જેવું શરીર નથી. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર ભગવાન શ્રી કૃષ્ણની 3જી 4થી પેઢી હતી ત્યાં. બરાબર, એમના પૌત્રો પણ હતા. અને ભગવાન કૃષ્ણની ઉંમર 85 થી 100 વર્ષની વચ્ચેની એની એજ છે, આચાર્યો આપણને કહે છે. બરાબર, યુદ્ધ ભૂમિ ઉપર ભગવાન 85 વર્ષ કરતા મોટી ઉંમરના હતા. પણ તમે જોયું છે કે ભગવાનને માથે સફેદ વાળ આવી ગયા હોય, માથે અડધી ટાઇલ થઈ ગયો હોય, આવો ફોટો, દાંત પડી ગયા હોય. આપણી હાલત શું થાય 85 વર્ષે? તમારી ને મારી 60 વર્ષે શું હાલત થાય છે? મોઢામાં દાંત પડી જાય, આંખે મોતિયો આવી જાય, માથાના વાળ પાકી જાય. બરાબર, તમે જેવું બરાબર ક્યાંય એવો ફોટો જોયો છે કૃષ્ણનો? રામનો ફોટો જોયો છે કે એમાં કે સફેદ મૂછો આવી ગઈ, સફેદ વાળ? કે કૃષ્ણએ અર્જુન એમ કીધું હોય કે અર્જુન 85 વર્ષ થયા, તે કીધું છે સારથી બનવાનું, તો સારથી તો બની ગયો કે અર્જુન હવે ટેકો કર, થોડોક રથમાં બેહાડ ભાઈ, કમરનો દુખાવો છે, 85 વર્ષ થઈ ગયા ભાઈ મારે. આવું કે વર્ણન નહીં. કારણ કે ભગવાન કહે છે અજો અપી સન અવ્યયાત્મા, મારો દિવ્ય શરીર છે. ભગવાન નિત્ય યુવાન છે. ભગવાનનું શરીર ક્યારેય મોટું થતું નથી, ભગવાનની એજ ક્યારેય વધતી નથી. બરાબર, આ બધી વસ્તુ સાબિત કરે છે ભગવાનનો જન્મ ક્યારે થયો નથી. બીજું, ભૂતાનામ ઈશ્વરો અપી સન,
ભગવાને કહી દીધું બધાનો હું જ સ્વામી છું. ભગવાનને માર્કેટિંગ કરવાની જરૂર નથી. શું કામ ભગવાન એ કહે છે? કારણ કે ભગવાન તમને ને મને પ્રેમ કરે છે અને આપણને બતાવે છે કે અહીંથી નીકળો, આ તમે ખોટી જગ્યાએ ફસાણા છો. બરાબર. ભગવાન કહે છે હું જ ઈશ્વર છું. બધા જ ભૂત જેટલા પણ 84 લાખ યોનીનો હું ઈશ્વર છું. પ્રકૃતિ સ્વામધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. હું દરેક યુગમાં પ્રગટ થાઉં છું મારા પોતાની આત્મમાયયા, મારી શક્તિથી. ભગવાન પોતે નક્કી કરે છે ને ક્યાં જન્મ લેવો છે, કયો સમય, કયા માતા પિતા, બધું જ ભગવાન નક્કી કરે છે. ભગવાન બુદ્ધ 2500 વર્ષ પહેલા પ્રગટ થયા. 5000 વર્ષ પહેલા એનું વર્ણન છે ભાગવતમ ની અંદર હતું, આજે પણ છે, ભવિષ્ય પુરાણ ની અંદર પણ વર્ણન છે. બુદ્ધ ક્યાં આવશે, કેવી રીતના આવશે. ભગવાન કલ્કી હજી આવ્યા નથી, છતાં પણ કલ્કી ક્યાં આવશે, કેવી રીતના આવશે, યોજના શું હશે, આજે પણ શાસ્ત્રમાં વર્ણન છે. બરાબર. ભગવાન પોતે નક્કી કરે છે. આપણે નક્કી કરીને આવી શકીએ? આપણે નક્કી કરીને આવીએ તો પછી આપણે મુકેશભાઈ ત્યાં ના જન્મ લઈએ, ખોટું એ માથાકૂટ કરવાની. સવારથી સાંજ 8 થી 6 ની નોકરી મગજમારી કોણ કરે? નક્કી કરીને સીધો ત્યાં જન્મ લેવાય ને મુકેશભાઈ ત્યાં. મગજમારી કોણ કરે? આપણે કર્મના બંધનના કારણે આપણો જન્મ થાય છે, ભગવાનનો નહીં. ભગવાન આત્મમાયા દ્વારા પ્રગટ થાય છે અને આપણે મહામાયા દ્વારા પ્રગટ થઈએ છીએ. આ ફેર છે. ભગવાન પોતાની અંતરંગા શક્તિથી પ્રગટ થાય છે. બરાબર. આ સમજવાની જરૂર છે. બરાબર. ભગવાન આગળ કહે છે કે ભગવાન ક્યારે ક્યારે અવતરે છે. યદા યદા હિ ધર્મસ્ય. આ શ્લોક તો તમને બધાને આવડતો હશે ને. બી.આર. ચોપડાનું મહાભારત આપણે જોતા હતા એટલે આ શ્લોક તો ફેમસ થઈ ગયો છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામિ અહમ. આ શ્લોકની અંદર જન્મ નથી લખ્યો, વાંચો. આ શ્લોકમાં લખ્યું છે સૃજામિ. સૃજામિ એટલે મૂળ રૂપે અવતરવું. ભગવાન દર વખતે મૂળ રૂપે પોતે અવતાર ધારણ કરે છે. ગોલોક ધામમાંથી ભગવાન પોતે અવતાર લે છે. બરાબર. ક્યારે અવતાર લે છે? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર. જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે, પતન થાય છે ત્યારે. બરાબર. અને અભ્યુત્થાનમ અધર્મસ્ય. અધર્મનું જ્યારે વર્ચસ્વ જામે ભગવાન કેવું ત્યારે આવું છું. ભગવાનની આ યોજના છે. બરાબર. ભગવાન આવે છે જ્યારે કંસનો હાહાકાર વધે છે, નિર્દોષ લોકોને જ્યારે કંસ હેરાન કરે છે ત્યારે ભગવાન આવે છે. બરાબર. તો ભગવાનની શું યોજના છે? ભગવાનના અલગ અલગ 10 અવતારો ભગવાનની અલગ અલગ યોજના સાથે આવે છે. નરસિંહ, કુર્મ, વરાહ, તમે જો કલ્કી અવતાર, ભગવાન બુદ્ધ, કૃષ્ણ, બલરામ, રામચંદ્રજી, ભગવાન પરશુરામ, ભગવાન વામનદેવ. બરાબર. આ બધા ભગવાનના અવતારોની એક યોજના છે. ભગવાન એક યોજનાબદ્ધ આવે છે અને જે તે સમયને અનુરૂપ ભગવાન જ્ઞાન આપે છે. જરૂર નથી બધી જ વખતે સેમ જ્ઞાન આપે. બરાબર. જરૂર નથી બધી જ વખતે વૈષ્ણવિઝમનો જ પ્રચાર કરે. બરાબર. જે સામે જેવી યોગ્યતા હશે, બરાબર, એ મુજબ ભગવાન જ્ઞાન આપે છે. તો ભગવાન કળિયુગમાં પણ આવ્યા છે, કારણ કે કળિયુગની અંદર હવે જરૂર છે. કારણ કે હવે વૈષ્ણવિઝમની સ્થાપના રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ દ્વારા ઓલરેડી થઈ. તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુ એને જ વધારે એડવાન્સ કરી અને આ કળિયુગનો યુગ ધર્મ હરિનામ સંકીર્તન એસ્ટાબ્લિશ કરવા માટે 8 થી 500 વર્ષ પહેલા એ જ કૃષ્ણચંદ્ર પ્રગટ થયા. તમને એમ થાય કે તમે નવા ભગવાન લાવ્યા, ચૈતન્ય મહાપ્રભુ. પણ નવા ભગવાન નથી. 14મા અધ્યાયમાં આપણે શાસ્ત્ર પ્રમાણથી આપણે વાત કરવાના છીએ કે ચૈતન્ય મહાપ્રભુ કોણ છે. તો શું કામ ભગવાન અવતાર લે છે? કારણ શું છે? તો ભગવાનની 3 મુખ્ય યોજનાઓ છે. પરિત્રાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. પરિત્રાય સાધુનામ. જે સાધુ છે, સાધુ એટલે જે ભગવાનના ભક્તો છે એને સાધુ કહેવાય. ભગવાન વ્યાખ્યા આપે છે આગળ ઘણી બધી જગ્યાએ. સાધુના લક્ષણો શું હોવા જોઈએ. 12મા અધ્યાયના અંતે ભગવાન આ બધી ચર્ચાઓ કરે છે. તો ભક્તોના ઉદ્ધાર, સાધુ એનો ઉદ્ધાર કરવા માટે, વિનાશાય તે દુષ્કૃતામ, જે દુષ્ટો છે એનો વિનાશ કરવા માટે ભગવાન આવે છે. અને બીજું ધર્મ સંસ્થાપનાર્થાય, ધર્મની ફરીથી સ્થાપના, પુનઃસ્થાપના. ભગવાન અહીંયા કહે છે કે મારી 3 યોજના છે. પણ જયારે આચાર્ય પાસે આપણે સમજીએ, શીખીએ ત્યારે ખબર પડે કે ભગવાનની ખરેખર એક જ યોજના છે. શું યોજના છે? તો કે અહીંયા આવીને બધા જીવો ને આકર્ષિત કરીને ભગવત ધામ લઈ જવા અને જે પરમહંસોનો જે વિરહ છે એને શાંત કરવો. માત્ર ભગવાનની આ યોજના છે. વિચાર કરો કે કૃષ્ણ છે જ પરમાત્મા છે, રામ એ જ પરમાત્મા છે, તો રામને રાવણનો વધ કરવા માટે આવવાની જરૂર પડશે? શું કામ નહીં પડે? કારણ કે રાવણના હૃદયમાં પરમાત્મા છે. રાવણ કઈ અલગ જીવ નથી, એના હૃદયમાં પરમાત્મા છે. કંસના હૃદયમાં પરમાત્મા છે. તો ત્યાં પરમાત્મા અંદર બેઠા બેઠા રાવણની એકાદી હૃદયની નસ દબાવી ના દે તો ત્યાં જ હુમલો આવી જાય રાવણને. કાર્યક્રમ પૂરો થઈ જાય. ભગવાનને રામ અવતાર લેવાની શું જરૂર છે? કૃષ્ણ અવતાર લેવાની શું જરૂર પડે?
બરાબર, નરસિંહ અવતાર શું કામ લેવો પડે? હિરણ્યકશિપુની એક રગ અંદર બેઠા બેઠા દબાવી દે, હુમલો આવી જાય, મગજ ફાટી જાય, પેરાલિસિસ થઈ જાય. ભગવાન પરમાત્મા છે, બેઠા છે. ભગવાન કહેશે 13મા અધ્યાયમાં, હું દરેક જીવના હૃદયમાં છું, ઉપદ્રષ્ટા અનુમંતા. તો કરી શકતા હતા ને, પણ એ નથી કરતા. શું કામ? ભગવાન આવે છે શું કામ? રામચંદ્રજી આવે છે સબરીજી માટે, કારણ કે સબરીજીના ગુરુ માતંગ ઋષિએ એમને પ્રોમિસ આપ્યું હતું કે રામ આવશે. અહલ્યાબાઈ માટે, કારણ કે અહલ્યાબાઈને પ્રોમિસ આપ્યું હતું કે રામ આવશે. નિષાદ રાજ માટે ભગવાન આવે છે, રામચંદ્રજી હનુમાનજી મહારાજ માટે આવે છે. કૃષ્ણચંદ્રજી શું કામ આવે છે? તો કે રામા અવતારના જે સાધુઓ હતા, બરાબર, એ સાધુઓએ જયારે કામના કરી હતી કે અમને રામચંદ્રજી જેવા પતિ મળે, આ કામના, એમની ઈચ્છા પૂરી કરવા માટે કૃષ્ણચંદ્ર પ્રગટ થાય, અને એ બધા સાધુઓ ગોપી બનીને પ્રગટ થાય છે. ભગવાન એના ભક્તોની ઈચ્છા પૂરી કરવા માટે પ્રગટ થાય છે. નરસિંહદેવ પ્રહલાદ મહારાજની ઈચ્છા પૂરી કરવા માટે પ્રગટ થાય છે. નહીં કે આ બધું ભગવાનની યોજના છે, પણ બાહ્ય રીતે આપણને દેખાય. બરાબર. આગળ ભગવાન કહે છે કે આ બધું જાણીને આપણને ફાયદા શું છે? ધારો કે આપણે જાણી લીધું કૃષ્ણનો બરાબર કોઈ જન્મ નથી, એનું કોઈ મૃત્યુ નથી, ભગવાનની આ બધી લીલાઓ, આના વિશે ફાયદો શું જાણીને? ત્યારે ભગવાન કહે છે જન્મ કર્મ ચમે દિવ્યમ. ભગવાનનો જન્મ દિવ્ય છે, આપણો જન્મ દિવ્ય નથી. આપણો જન્મ ભૌતિક છે, પ્રકૃતિના 3 ગુણોના બંધનમાં આપણો જન્મ થાય છે. ભગવાનનો જન્મ દિવ્ય છે, ભગવાનના કર્મ દિવ્ય છે, આપણા કર્મ દિવ્ય નથી. ભગવાનના કર્મ દિવ્ય છે. અને જો કોઈ આ વસ્તુ જાણી લેશે, કોઈ એ જાણી લેશે કૃષ્ણનો કોઈ જન્મ નથી અને ભગવાનના બધા જ કર્મ દિવ્ય છે, એવમ યો વેતિ તત્વતઃ, ડિટેલમાં જો આને કોઈ જાણશે, તત્વતઃ ડિટેલમાં, તો ભગવાન કહેશે શું થશે? ત્યક્તા દેહમ પુનર્જન્મ. જ્યારે આ દેહનો તમે ત્યાગ કરશો તો શું થશે? પુનર્જન્મ નૈતિ, બીજી વાર પુનર્જન્મ થશે નહીં. પાછું અહીંયા હેરાન થવા આવવું પડશે નહીં. ભગવાન પ્રોમિસ આપે છે, ભગવાન એના ધામ ને આપને પ્રાપ્ત કરાવે છે. તો ભગવાનનો જન્મ દિવ્ય છે. ભગવાન જયારે દેવકીજીના ગર્ભમાં હતા એની પહેલા પણ ભગવાન ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે પ્રગટ થયા હતા મથુરાની જેલમાં. દેવકીજી વસુદેવજીએ પ્રાર્થના કરવાના કારણે ભગવાન 3 વખત એના ગર્ભમાંથી જન્મ લે છે. આપણને તો ખાલી કૃષ્ણ વિશે જ ખ્યાલ છે. ભગવાન 3 વખત અલગ અલગ, બરાબર, દેવકીજી વસુદેવજી પાસે અલગ અલગ અવતારોમાં, બરાબર, અલગ અલગ યુગની અંદર ભગવાન પ્રગટ થાય છે. બરાબર. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ નો જન્મ દિવ્ય છે, આપણો પંચ મહાભૂતમાંથી છે. બરાબર. ભગવાનના કર્મ છે દિવ્ય છે, ભગવાનનો કર્મ દિવ્ય છે, ભગવાનનો જન્મ દિવ્ય છે. જેવી રીતના એક જેલની અંદર એક જેલર, બરાબર, હોય અને પ્રાઇમ મિનિસ્ટર અંદર આટો મારવા જાય તો સામાન્ય જીવોને એવું લાગે કે પ્રાઇમ મિનિસ્ટર જો સિવિલ ડ્રેસમાં આવે તો શું લાગે? કે આને કોઈ કાંડ કર્યો લાગે છે, એટલે જ જો આવ્યા લાગે છે. આપણે ફસાણા છીએ, આને કઈક ચોરી ચકારી કરી હોય એટલા માટે આવે. ખરા અર્થમાં પ્રાઇમ મિનિસ્ટર શું કામ જાય જેલની વિઝિટ કરવા માટે? પ્રાઇમ મિનિસ્ટર જેલમાં એટલા માટે જાય કે ત્યાં જઈને જેલરને પૂછે કેટલા કેદી છે, કઈ સુધારો છે, કોઈના ચાલ ચલનમાં કઈ સુધારો આવે એમ છે, કેટલી કેટલી સજા છે, લિસ્ટ આપે જેલર, હા આટલું આટલું છે. બરાબર. તો ભગવાન કૃષ્ણ આવે છે તો પૂછે છે કેટલા કેદી છે, બરાબર. તો ભગવાન કઈ માયાદેવી કહે છે 128 પાર્ટિસિપન્ટ છે લેવલ 1 માં. કોઈ સુધરે એમ છે? તો કે આ સુધરે છે, એક એક માળા કરે છે, મંગલા આરતીમાં આવે છે, ભોગ લગાવવાનું શરૂઆત કરી દીધી છે, ભગવદ ગીતા વાંચે છે આ લોકો, પ્રભુપાદના પુસ્તકો વાંચવાની શરૂઆત કરી છે. ત્યારે ભગવાન કહે છે શું વાત કરો છો? ઠીક છે, મને જાણવાની કોશિશ કરે છે, મારો જન્મ દિવ્ય છે, મારું કર્મ દિવ્ય છે? માયાદેવી કે હા પ્રભુ, શરૂઆત કરી દીધી છે, છોડો. બરાબર. કેટલી સજા છે? તો કે અનંત જન્મોની. વાંધો નહીં, આ જન્મ પછી એને મારી પાસે મોકલી દો. પ્રાઇમ મિનિસ્ટર શું કામ જેલમાં જાય છે? બરાબર ને, આ બ્યુરો કરવા માટે. ભાઈ કોની સજા ઓછી કરી શકાય? પ્રેસિડેન્ટ ફાંસીની સજા રોકી શકે છે, તમને ખ્યાલ છે ને? ભારત દેશની અંદર પ્રેસિડેન્ટ ફાંસીને પણ અટકાવી શકે. શું કામ વિઝિટ કરે પ્રેસિડેન્ટ જેલની અંદર? એવી રીતના ભગવાન આ ભૌતિક જગતમાં શું કામ આવે છે? આપણા બધા જીવાત્માઓના ઉદ્ધાર કરવા માટે વારંવાર આવે. ઘણા લોકો એમ કે કૃષ્ણ આવ્યા, રામ આવ્યા, પોતે માયામાં પડી ગયા. અરે માયામાં નથી પડી ગયા, આપણને આ માયામાંથી કાઢવા માટે વારંવાર અવતાર લે છે. ભગવાનનું કર્મ દિવ્ય છે. ભગવાન 7 વર્ષના હોય, 7 દિવસ અને 7 રાત્રિ સુધી ડાબા હાથની ટટલી આંગળી ઉપર ગિરી ગોવર્ધન મહારાજને ધારણ કરે. આપણે ના કરી શકીએ. ભગવાનને 16,108 રાણી હતી અને 16,108 કૃષ્ણ એના પોતાના સેપરેટ હતા બધાના. આપણાથી થાય? આપણાથી એક ના હચવાય. બરાબર. કારણ કે ભગવાન છે, એનાથી થાય, આપણાથી ના થાય. તફાવત છે જીવ અને ભગવાનની અંદર. આ સમજવું જોઈએ આપણે કે આપણા ને ભગવાન વચ્ચે તફાવત છે. આપણું ભૌતિક શરીર છે, આપણા અંદર સૂક્ષ્મ શરીર છે, આપણું પંચમહાભૂતનું શરીર છે, આપણા અંદર આત્મા છે. 3 વસ્તુ છે. ત્યારે ભગવાનના આત્મા, શરીર, પરમાત્મામાં કોઈ તફાવત નથી, કારણ કે પોતે જ પરમાત્મા, એ પોતે જ ભગવાન છે. બરાબર. આપણું સ્વરૂપ છે, બરાબર, એ કેવું છે? કામ ચલાવ છે.
ટેમ્પરરી છે, હમણાં શરીર પૂરું થઈ જશે, પતી જશે, મૃત્યુ આને બાળી નાખશે સ્મશાનની અંદર. ભગવાનનું શરીર છે કાયમી છે, બરાબર. એનું શરીર આધ્યાત્મિક છે, આપણું શરીર ભૌતિક છે. આમાં તાવ, શરદી, ઉધરસ થાય છે, આમાં કોરોના થાય છે. ભગવાનનું શરીર દિવ્ય છે, ટ્રાન્સેન્ડેન્ટલ છે. એમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. ભગવાન આગળ કહેશે ભાગવતમાં કેટલી વખત સુખદેવજી લખે છે, આપણું શરીર આત્માથી અલગ છે, આત્મા નીકળી જાય, શરીર આઈનું એ પડ્યું રહેશે. ભગવાન માયાના નિયંત્રક છે, આપણે માયાની અંડરમાં છીએ. જીવ અને આ તફાવત છે. ગઈકાલે તમે પ્રશ્ન પૂછ્યો હતો આત્મા અને પરમાત્મા વચ્ચે શું તફાવત છે, એનો જવાબ છે બરાબર. તો હવે આ બધું જાણીને કોઈ ભગવત ધામ ગયું છે? ત્યારે ભગવાન અહીંયા કહે છે વિતરાગ ભય ક્રોધ મન્મયા મામુપાસિતા બહુ જ્ઞાન તપસા પૂતા મદભાવ માગતા. અરે અર્જુન, કેટલાય બધા લોકો બહુ જ્ઞાન તપસા, ઘણા બધા લોકોએ આ મારું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. કેવી રીતના? તો કે વિતરાગ ભય ક્રોધ, રાગ ભય અને ક્રોધ, બરાબર. આસક્તિ ભય અને ક્રોધ થી ધીમે ધીમે જે લોકો મુક્ત થયા, માળા કરતા કરતા કરતા, જપ કરતા કરતા, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા ઉઠતા, 3 વસ્તુમાંથી જે લોકો બહાર નીકળ્યા, રાગ, ભય અને ક્રોધ, બરાબર. એ લોકો પછી મારામાં સંપૂર્ણ રીતે જયારે લીન થયા અને જયારે એને મારું શરણ લીધું, તો આવા લોકો ભૂતકાળની અંદર ભગવદ્ધામ આવ્યા છે. અને ભક્તમાલ ગ્રંથ આવા ભક્તોથી ભરેલો છે. નાભાજી મહારાજ થી લઈ, તુલસીદાસ ગોસ્વામીજી થી લઈ, નરસિંહ મહેતા, મીરાબાઈ થી લઈ અને આવા મહાન સંતો, મહાન ભક્તો ભગવદ્ધામ ગયા છે. એનું પ્રમાણ છે ત્યાં, બરાબર. હવે ધારો કે કોઈ કૃષ્ણને ના માને, આટલું બધું સમજાવવા છતાંય કે કૃષ્ણનો કોઈ જન્મ નથી અને કોઈ ના માને, તો ભગવાન કે યે થા માં પ્રપદ્યંતે તામ તથેવમ ભજામ્યહમ, કે જે લોકો મને જેવી રીતના માનશે, જેટલો માનશે એ મુજબ હું એની સાથે રેસિપ્રોકેટ કરીશ. જેટલો માનશે એટલો, બરાબર, એટલો હું રેસિપ્રોકેટ કરીશ. તમારો ભાવ, તમે કૃષ્ણને સ્વામી માનો છો, ભગવાન તમને દાસ તરીકે સ્વીકારવા માટે તૈયાર છે. કૃષ્ણ તમે કૃષ્ણને પિતા માનો છો, કૃષ્ણ તમને પુત્ર પુત્રી તરીકે સ્વીકારવા માટે તૈયાર છે. કૃષ્ણને તમે પ્રેમી માનો છો, કૃષ્ણ તમે પ્રિયતમા તરીકે સ્વીકારવા માટે તૈયાર છે. તમે કૃષ્ણને ભગવાન નથી માનતા, તો ભગવાન કહે છે હા કઈ વાંધો નહીં બેટા, એવા સંપ્રદાયમાં, એવા મત અને પંથમાં ઘુસાડું કે જ્યાં રામકૃષ્ણ ના હોય. તો અત્યારે આવા કેટલાય લોકો છે કે જે રામકૃષ્ણને ભગવાન નથી માનતા, તો બધા બરાબર આવી રીતના ગૂંચવાઈ ગયા છે અલગ અલગ, જ્યાં ઓરિજિનલ સનાતન ધર્મ છે જ નહીં, છતાં એ લોકોને એમ લાગે કે સનાતન ધર્મ છે, જે વૈદિક મર્યાદાથી વિરુદ્ધ છે ટોટલ. તો ભગવાનને જે રીતના તમે ભજશો, ભગવાન બહુ પ્રેક્ટિકલ છે, તમારા ભાવ પ્રમાણે, બરાબર. માયાવેદી નો બરાબર એમ કે છે વિલીન થવું, તો ભગવાન કે ઇટ્સ ઓકે, બરાબર. કોઈ એમ કે ભગવત ધામ જવું છે, હું તમને માનું છું, ભગવાન કે ઇટ્સ ઓકે. યે યથા મામ પ્રપદ્યંતે, ભગવાનને તમે જેવી રીતના ભજશો, ભગવાન એ રીતના રેસિપ્રોકેટ કરશે. અને ભગવાનને ભજવા માટે પેલું પગથિયું છે તમારી શ્રદ્ધા, બરાબર. શ્રીલ રૂપ ગોસ્વામી ભક્તિ રસામૃત સિંધુની અંદર આપણને 9 તબક્કા સમજાવે છે. એમાં પહેલો તબક્કો છે શ્રદ્ધા. તમારા બધાની શ્રદ્ધા એટલે તમે આજે અહીંયા આવ્યા છો અને બેઠા છો મારી સાથે કલાકથી. શ્રદ્ધા પેલું પગથિયું છે. શ્રદ્ધા હોય તો સાધુ સંગ થશે, ભક્તોનો સંગ થશે, અને અહીંયા ભજન ક્રિયા થશે, ભગવાનના નામની, રૂપ, ગુણ, લીલાઓની ચર્ચા થશે. આનાથી શું થશે? રોજ સાંભળવાથી શું થશે? અનર્થોની નિવૃત્તિ થશે. કામ, ક્રોધ, લોભ, મોહ ધીમે ધીમે નીકળશે. બધો બગાડ ધીમે ધીમે નીકળશે. જેમ જેમ માળા કરશો તમને ખ્યાલ આવશે, બધો કચરો નીકળશે. પછી તમને નિષ્ઠા આવશે કે નહીં, ભગવદ્ ગીતા તો વાંચવી છે. પછી વાંચતા વાંચતા તમને રુચિ આવશે, તમને આનંદ આવશે કૃષ્ણ અને અર્જુનના સંવાદમાં, બરાબર. રુચિ આવશે, પછી તમને એમાં આસક્તિ થઈ જશે. એના વગર ચાલશે નહીં. એક દિવસ રીડિંગ કર્યા વગર, એક દિવસ ક્લાસ કર્યા વગર તમને મજા નહીં આવે. પછી તમને એમાં ભાવ અને પ્રેમ આવશે. પછી એ હાયર લેવલનું સ્ટેજ છે, ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિ. આ તબક્કા છે, બરાબર. અને આવી જ રીતના પ્રહલાદ મહારાજે ભાગવતમની અંદર 9 ભક્તિ આપણને કીધી છે. શ્રવણમ, બરાબર, શ્રવણમ થી ચાલુ કરવાનું છે. શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સખ્યમ, આત્મનિવેદનમ કર્યું છે. સુખદેવજી મહારાજ, પરીક્ષિત મહારાજ તમે જો શ્રવણ કરી રહ્યા છે. કીર્તનમ, મીરાબાઈ, બરાબર. આવા કેટલાય બધા ભક્તો છે કે જ્યાં 9 ભક્તિ ના એક એક, બરાબર, એના જે કઈ પદને અનુલક્ષીને ભગવત ધામ ગયા છે. તો તમે આમાંથી કોઈ પણ એક અથવા તો એક સાથે 1, 2, 3, 4 ને ફોલો કરીને ભગવત ધામ જઈ શકો છો. 9 ભક્તિ. પણ આપણે જોઈએ છીએ કે આટલું બધું સરસ ભગવાને ભગવદ ગીતામાં આપ્યું છે, સમજાવ્યું હોવા છતાં લોકો ભગવાનને ઓછું માને, દેવી દેવતાઓને વધારે માને છે. હોય છે ને સમાજની અંદર. કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા, અલગ અલગ દેવી દેવતાઓને માને છે. શું કામ? ત્યારે ભગવાન કહે છે આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ વધારે જોઈએ છે. હું આ કરું તો મને મળે. હે માતાજી, 7 નારિયેળ હું તમને ચડાવીશ, ઘરનું મકાન થઈ જાય. હે માતાજી, 9 ચંડી યજ્ઞ કરીશ, મારા ઘરે દીકરાનો જન્મ થઈ જાય. તો જયારે આવી ભૌતિક વસ્તુઓની કામના છે,
તો ભગવાને એના માટે દેવી દેવતાઓને મૂકેલા છે. દેવી દેવતાઓ ભગવાનના અધિકારી છે. ભાગવતમ બીજો ખંડ વાંચો ત્યાં બ્રહ્માજી પોતે આ ચર્ચા કરે છે દેવી દેવતાઓનું સ્થાન શું છે. તો દેવી દેવતાઓ ભગવાનના અધિકારી છે. બરાબર. એટલા માટે લોકોને સકામ કર્મના ફળ જલ્દી જોઈ છે, એટલા માટે એ લોકો દેવી દેવતાઓને. પણ જેને ભગવત ધામ જવું છે એ લોકો ભગવાન વિષ્ણુ, નારાયણ, રામ, કૃષ્ણને માને છે. અને એટલા માટે ભગવત ધામ જવા માટે ભગવાને 4 વર્ણની રચના કરી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. આ જે 4 વર્ણ જે છે એ ગુણ કર્મ વિભાગ છે. આ શ્લોકને બહુ ખોટી રીતે લોકોએ લઈ લીધો છે સમાજની અંદર. બરાબર. આ શ્લોકોના કારણે કેટલા બધા લોકોનું શોષણ થયું. શૂદ્ર કહીને કેટલા બધાનું શોષણ થયું, હેરાન થયા. બરાબર. કારણ કે આ શ્લોકની અંદર ભગવાન ક્લિયરલી કહે છે ગુણ કર્મ વિભાગ સહ. જન્મથી કોઈ બ્રાહ્મણ ના હોય, જન્મથી કોઈ ક્ષત્રિય ના હોય, જન્મથી કોઈ વૈશ્ય ના હોય, જન્મથી કોઈ શૂદ્ર ના હોય. બરાબર. જન્મ થાય જે મુજબના એના ગુણ પ્રગટ થાય એ મુજબ બ્રાહ્મણની ઘરે શૂદ્રનો જન્મ થાય, શૂદ્રની ઘરે ક્ષત્રિયનો જન્મ થાય, ક્ષત્રને ત્યાં બ્રાહ્મણનો જન્મ થાય. ગુણ કર્મ વિભાગ સહ. જાતિવાદ ભગવાને આપ્યો નથી. 3 ગુણો ભૌતિક પ્રકૃતિના સત્વ ગુણમાં હોય એને બ્રાહ્મણ કહેવાય. બ્રાહ્મણ જન્મથી ના હોય, બ્રાહ્મણની ઘરે જન્મ થાય એને દ્વિજ બંધુ કહેવાય, દ્વિજ કહેવાય. બરાબર. પછી એના ઉપનયન સંસ્કાર થાય, પછી એ વેદો વાંચે, ઉપનિષદો વાંચે. બરાબર. ભગવાનને બ્રહ્મ જાનાતિ ઇતિ બ્રાહ્મણ, બ્રાહ્મણની વ્યાખ્યા છે જે બ્રહ્મને જાણે. અને હજી આ વસ્તુ 18મા અધ્યાયમાં વધારે ક્લિયર થશે લેવલ 2 માં. સમો દમસ તપશોચમ શાંતિ માર્જવ ચ જ્ઞાન આસ્તિક જ્ઞાન વિજ્ઞાન આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવજા. બ્રાહ્મણના ગુણો, ક્ષત્રિયના ગુણો, વૈશ્યના કર્મ, શૂદ્રના કર્મ એ બહુ ક્લિયરલી ભગવાન શું કામ આપ્યું છે? કારણ કે જેની જેટલી બુદ્ધિમત્તા એ પ્રમાણે એ જગ્યાએ રહીને કર્મો કરતો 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 ભગવત ધામ જઈ શકે. સરળતા થાય ભગવત ધામ પહોંચવા માટે. એટલે ભગવાને આ વર્ણ વ્યવસ્થાની શરૂઆત કરી. ભગવાને જાતિ વ્યવસ્થા બનાવી નથી. બરાબર. તો ભગવાન ઘણા બધા એમ કે ભગવાન આવી જાતિ વ્યવસ્થા બનાવી છે એટલે ભગવાનને પાપ લાગે, ભગવાનને શ્રાપ લાગે, વરદાન લાગે. બરાબર. ભગવાન કે નમામ કર્માણી લિંપંક્તિ નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મ પ્રભાવિત નથી કરતું. એટલે જેટલા લોકો એમ કે છે કે ભગવાનને શ્રાપ લાગે, ઘણા બધા કે ને અરે બિચારા રામ કૃષ્ણને કેટલું ભોગવવું પડ્યું, એને વનમાં જવું પડ્યું, સીતાજીનો વિરહ થયો. તો આ શ્લોક વાંચવો જોઈએ. નમામ કર્માણી લિંપંતી, મને કોઈ કર્મ પ્રભાવિત નહીં કરી શકે. કર્મ ફલ નમે કર્મ ફલે સ્પૃહા. ભગવાનને કોઈ કર્મના બંધન નથી, કોઈ પાપ નથી, કોઈ પુણ્ય નથી, કોઈ વરદાન નથી, કોઈ શ્રાપ નથી. એને કોઈ શ્રાપ આપી શકતું નથી. બરાબર. આ કોઈ જો જાણી લે છે ઇતિમામ યો બી જાનાતી, આવું કોઈ જાણી લે ને કે મને કોઈ કર્મના બંધન નથી, તો ભગવાન કે એને પોતાને કર્મના બંધનમાંથી છૂટી જશે. જો આપણે કર્મના બંધનમાંથી છૂટવું હોય તો આપણે ભગવાનને જાણવા પડશે. ભગવાનને જાણશું જેવો સંગ એવો રંગ. ભગવાનને જાણશું તો ભગવાનનો સંગ થશે, તો ભગવાનના દિવ્ય ગુણો આપણાની અંદર આવશે. ભગવાન પોતે દિવ્ય ગુણ આપણાની અંદર પ્રગટ કરાવે છે. બરાબર. પણ બહુ અઘરું છે. બરાબર. એટલા માટે ભગવાન કહે છે કર્મની આટી ઘૂંટીને સમજવી બહુ મુશ્કેલ છે. બરાબર. આપણો આ જન્મ કયા કર્મના કારણે થયો છે આપણે જાણી શકતા નથી. બરાબર. તો શું કરવું જોઈએ? ભગવાન કે જાણો કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે. આ જાણવું જોઈએ. અકર્મ જાણવું જોઈએ અને એ મુજબ કરવું જોઈએ જેમ નારદજીએ કર્યું છે. આના વચ્ચેનો ભેદ આપણે સમજવું જોઈએ. કોણ સમજાવશે, કોણ શીખડાવશે આના વચ્ચેનો ભેદ? ત્યારે ભગવાન કહે છે જાતે નહીં. 34મા શ્લોકમાં ભગવાન કહે છે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિના. તું ગુરુના શરણે જા, એમને પૂછ, એમની પાસેથી દીક્ષા લે, એને પૂછ, સત્યને જાણવાનો પ્રયત્ન કર, વિનમ્ર થઈને પરિપ્રશ્નેન પ્રશ્ન પૂછ, પ્રણિપાતેન વિનમ્રપણે સેવયા તું તારા ગુરુની સેવા કર. તો શું થાય? તો શું થશે? ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ, તે તને જ્ઞાન આપશે. શું કામ? તેને તત્વદર્શનનું જ્ઞાન ઓલરેડી કર્યું છે. તો ઓથેન્ટિક પરંપરામાં રહેલા ગુરુ પાસે શરણાગત થવું જોઈએ. એટલે સ્વયં ભગવાન રામ આવ્યા, કૃષ્ણ આવ્યા, એમને પણ ગુરુનું શરણ લીધું છે. જેથી આપણે લોકો છે ડાયવર્ટ ના થઈ જાય. ઘણા બધા એમ કે અમારે ગુરુની જરૂર નથી, મારો કોઈ ગુરુ નથી. બરાબર. તો ગુરુ વગરના નુગરા કહેવાય. નુગરાની કોઈ ગતિ ના થાય. બહુ ક્લિયરલી શાસ્ત્ર આપણને કહે છે. બરાબર. મનુષ્ય જન્મમાં ગુરુ હોવા જોઈએ 4 ઓથેન્ટિક પરંપરાના. એ કમ્પલસરી છે, ફરજિયાત છે. જ્યાં સુધી ગુરુ ન હોય ત્યાં સુધી હંમેશા જીવનની અંદર ડાયવર્ઝન રહેશે. આ સારું, આ સારું, આ સારું, આ સારું. ભગવાન કોણ છે? આ છે, આ છે, આ છે, આ છે. ખબર જ નહીં પડે. હંમેશા ડાયવર્ઝન રહેશે. જેટલા પણ મહાન ભક્તોના નામ તમને આવડે એ બધાના નામ બોલો, બધાના ગુરુ છે.
અને એ પણ ઓથેન્ટિક 4 પરંપરામાં જ છે. જેટલાના આવડે, નરસિંહ મહેતા બોલો, મીરાબાઈ બોલો, ગમે તે બધાના ઓથેન્ટિક પરંપરાના ગુરુ રહેલા છે. બરાબર. આપણને એમ થાય કે પણ હું કેવી રીતના ગુરુને ધારણ કરું, હું કેવી રીતના ગુરુના શરણે જાઉં, કારણ કે હું તો બહુ મોટો પાપી છું. આપણને એવો પ્રશ્ન થાય તો ભગવાન કે અપી ચેતસી પાપેભ્યો સર્વેભ્ય પાપ કૃતમ. અરે તું કદાચ પાપીઓનો શિરમોર હોય ને, રાજા પાપીઓનો, તો ભગવાન તું ચિંતા ના કરતો. સર્વ જ્ઞાન પ્લવેનેવ વૃજિન સંતરસ્યતિ. અરે તું આ જ્ઞાન રૂપી નૌકામાં બેસી જા. ભગવદ્ ગીતાનું આજે મારું જ્ઞાન છે, આ નૌકામાં બેસી જા. તું તરી જઈશ. ભગવદ્ ગીતા શીખ, સમજ, બરાબર, તું તરી જઈશ. ગમે એટલો પાપી માણસ હોય, ભગવદ્ ગીતા વાંચે, સમજવાની કોશિશ કરે તો તરી જાય. જો આ સમુદ્રની અંદર બધા પાપીઓ છે, બરાબર, અને સામે જો બોટની અંદર બધા હરે કૃષ્ણ કરી રહ્યા છે, બરાબર ને. તો ભગવદ્ ગીતાનો દિવ્ય જ્ઞાનનો મહિમા ભગવાન સમજાવે છે. અને સરસ મજાનો પ્રસંગ છે શાસ્ત્રની અંદર. એક મૃગારી કરીને એક શિકારી હતો, અને રોજ એનું નામ જ મૃગારી. મૃગ એટલે બધા પ્રાણીઓ, અને અરી એટલે એનો શત્રુ. બરાબર, બધા જીવ બધા હતા જેને બધાને મારી નાખવા માટે. મારતો નતો, પાછા અધમુઆ કરતો હતો. તીર મારે તો નાકમાં મારી દે, જીભમાં મારી દે, ગળામાં મારી દે. એક દિવસ નારદજી વિહાર કરતા હતા, જોયું કે એક જગ્યાએથી આવા બધા પશુઓ અધમુઆ હાલતમાં આવી રહ્યા છે. નાકમાંથી લોહી નીકળે છે, ને કોકના ગળામાં તીર, ને કોકના જીભમાં તીર. ને નારદજી તો ભગવાનના ભક્ત, દયા આવે, એ રસ્તા ઉપર ગયા કે ક્યાંથી આ બધા જીવ આવે છે. જોયું તો એક આ વિકરાળ, બરાબર, સ્વરૂપ વાળો આ ભાઈ ઉભો છે, મૃગારી. કાળી, આખું શરીર કાળું કાળું લાલ આંખો. ને નારદજીને જોવે છે તો નારદજીને કહે છે, ન્યા ઉભા રહ્યો, શું તમારે કઈ કામ હતું, જોઈએ છે? શું જોયું તમારે? કઈ ચામડું જોઈ છે કે હું, બરાબર, તમારે કદાચ તપ કરવા માટે બેસવું હોય, ચામડા જરૂર છે, હું આપું? બરાબર. નારદજી કે તું મારી વાત માને તો હું તને એક વાત કહેવા માંગુ છું. એટલે ઓલો કે ભાઈ હા, બરાબર, વાંધો નહીં, કયો. એ કે તું આ બધાને મારે છો, પણ તને ખબર છે આનું રિઝલ્ટ શું આવશે? આ તું બધાને કેવા અધમુઆ કરે છો, બરાબર. હું તને વિનંતી કરું કે આ બધાને તું અધમુઆ ના કર, આ બધાને તું મારી નાખ. અરે તો ઓલો મૃગારી તો થોડીક વાર શોક થઈ ગયો કે આવું કેમ કે છે? શું કામ? તો કે મને કે તારા ઉપર દયા આવે છે, મને આ પશુઓ ઉપર પણ દયા આવે છે. ઓલો મૃગારી કે મારા ઉપર કેમ દયા? તો કે અત્યારે તું આને અધમુઆ કરે છો, આ જ બધા પશુઓ આગળ જતા તને અધમુઆ કરીને આવી રીતના ફેરવશે, અલગ અલગ, તારો વારંવાર વારો આવશે, બરાબર. અને આ જયારે સમજાવે છે, આવો જ પ્રસંગ તમને ખ્યાલ છે ને વાલ્મીકી ઋષિનો, બરાબર, વાલીઓ લૂંટારો હતા ત્યારે સેમ પ્રસંગ છે, બરાબર. તો ત્યારે એમને જે કહેવાય એમના ગુરુ દ્વારા જ્ઞાન પ્રાપ્ત થયું, અને નારદજીએ કહ્યું કે આ બધું છોડી દે, ભગવાનના નામનું કીર્તન કરવા લાગ. મૃગારી કહે પણ મારા પેટનું શું? નારદજી કે એક દિવસ એટલું જમવાનું આવશે, ખોરાક આવશે કે તારે વધશે, તારે બીજાને ડિસ્ટ્રીબ્યુટ કરવો પડશે. બધું છોડી દીધું, મુંડન કરાવી નાખ્યું, ઝૂંપડી બાંધીને ભગવાનના નામનો જપ કરવા લાગ્યા. લોકોને ખબર પડી, બરાબર, લોકો બધા એને સીધું આપવા માંડ્યા, કાચું બધું. એટલું બધું વધતું, બધાને આપતા. ત્યારે એને યાદ આવ્યા. અને એક દિવસ એ જ નારદજીને પર્વત મુનિને થયું કે ચાલો ઓલા મૃગારી શું કરે છે, આટો મારીએ. દૂરથી જયારે જોવે છે મૃગારી કે મારા ગુરુ નારદજી આવે છે, તો મૃગારી ત્યાં જાય છે, અને એના ચરણ કમળમાં પેલા તો બધું સાફ કરે છે હળવે હળવે, અને પછી દંડવત કરે છે. નારદજી કે કેમ એવું કર્યું? તો કે આની નીચે કઈ કીડી મકોડા હોય ને હું દંડવત કરું તો કદાચ કચરાને મરી જાય તો? વિચાર કરો કે પેલા કેટલા બધાને રોજે મારી નાખતો, તો આજે કીડી મકોડાને પણ નથી મારી શકતો, બરાબર. આ ટ્રાન્સફોર્મેશન થાય છે સાચા ગુરુના સાનિધ્યમાં, એના આશીર્વાદથી. પણ જે અજ્ઞાની લોકો છે, ભગવાન કહે છે જે અજ્ઞાની છે, શ્રદ્ધાવિહીન માણસો છે, બરાબર, શાસ્ત્રોમાં શંકા કરે છે, તો એ ભગવત ભાવના પામતા નથી. અને ભગવાન કહે છે નાયમ લોકો અસ્તિ ન પરો ન સુખમ. એને આ લોકની અંદર સુખ નહીં મળે, આગળના, બરાબર, લોકમાં પણ સુખ નહીં મળે, મૃત્યુ પછી પણ સુખ નહીં મળે, ક્યાંય સુખ નહીં મળે. જેને શાસ્ત્રોની અંદર શંકા છે, જેને ભગવદ્ ગીતા ભાગવત પુરાણની અંદર શંકા છે, તો ભગવાન કે એને ક્યાંય સુખ મળવાનું નથી. સેમ વસ્તુ ભગવાન શિવજી સ્કંદ પુરાણની અંદર પણ કહે છે, યે નિંદંતી પુરાણાની ધર્મ શાસ્ત્રાણી નાસ્તિકા. જે નાસ્તિક લોકો છે, જે ભગવત મહાપુરાણનો જે નિંદા કરે છે, શિવજી કહે છે તે યાંતિ નરકમ ઘોરમ, એને તું ઘોર નરકની યાતના આપું છું. જેને ભગવદ્ ગીતા ભાગવતમ ઉપર શ્રદ્ધા નથી, એના ઉપદેશો પ્રમાણે જે લોકો જીવન નથી જીવતા, તો સ્વયં શિવજી માતા પાર્વતીનો સંવાદ છે સ્કંદ પુરાણની અંદર. ભગવાન કે હું એને નરકની યાતના આપું છું. એટલા માટે અજ્ઞાની અને અશ્રદ્ધાળુ લોકોની કોઈ ગતિ નથી. માટે ભગવાન હવે છેલ્લે અર્જુનને કહે છે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયો છે એને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે તું કાપી નાખ, અને હે અર્જુન ઉભો થા અને યુદ્ધ કર. ભગવાન પાછા મેન ટોપિક ઉપર આવી ગયા. ભગવાન આખા અધ્યાયની અંદર ભગવાન દિવ્ય જ્ઞાન આપે છે. ત્રીજા અધ્યાયમાં ભગવાને કર્મયોગ આપ્યો, અહીંયા દિવ્ય જ્ઞાન આપ્યું, અને છેલ્લે અર્જુને કહે છે ઉભો થા અને યુદ્ધ કર. ઉવાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ
पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रील प्रभुपाद की जय, गुरु महाराज की जय। हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे हरे कृष्ण। हरे हरे कृष्ण।